share the screen. મારી સ્ક્રીન દેખાય છે? ખુશી માતાજી, હરે કૃષ્ણ. હા પ્રભુજી દેખાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. રામાચાર્ય શ્રી હરિદાસ ઠાकुर की जय. મોક્ષ સંન્યાસ યોગ ઉપસંહાર સંન્યાસની સિદ્ધિ. ઓકે, સો આજનો 18મો અધ્યાય, છેલ્લો અધ્યાય ભગવદ્ ગીતાનો. ભગવદ્ ગીતાનો સારાંશ ભગવાને બીજા અધ્યાયમાં પણ કહી દીધો, અને પછી અર્જુનજી આપણા બધા માટે પ્રશ્નો પૂછીને બધું જ ક્લિયર કરાવી લીધું. હવે પાછું 18મા અધ્યાયમાં ફરીથી સારાંશ આપશે આપણને, અને જેથી કરીને જે હોય કે ઇમ્પોર્ટન્ટ વસ્તુ વાર યાદ રાખવી પડે ને. રિવિઝન કોનું કરીએ આપણે? જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ હોય એનું કરીએ. ભણતા હોઈએ ત્યારે ખાસ, અને પછી પણ જીવનમાં જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ હોય એ વારે વારે યાદ રાખવાનો પ્રયત્ન કરીએ. આજે છેલ્લો અધ્યાય છે. અગેન ઇટ્સ અ રિવિઝન ઓન ઓલ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જે છે અર્જુનજી આપણા બધા માટે કવર કરવાનો પ્રયત્ન કરે છે. સીતારામ લક્ષ્મણ ભક્ત હનુમાન કી જય. સરસ ફોટો છે અયોધ્યા નગરીનો. તો સંન્યાસ શું છે, મોક્ષ શું છે, એ બધું જ આપણને જાણવા મળશે. આખી ભગવદ્ ગીતા કીધી છે ભગવાને 700 શ્લોકોમાં, અને ભગવાન અર્જુનને આ બધું જ કીધા પછી પણ એવું કહે છે, તારે કરવું હોય એમ કર, મેં તને કહી દીધું. યથેચ્છસી તથા કુરુ. યથેચ્છસી એટલે તારી ઈચ્છા હોય એમ, તથા કુરુ એમ કર. બરાબર. અને એ સાચા, અને જેને કહેવાય કે યોગ્ય શિક્ષક અથવા પરમ ગુરુની એ નિશાની છે. અને અર્જુન પણ જેને કહેવાય કે સાચો શિષ્ય છે, અને એવું કહે છે કરીશ્યે વચનમ તવ. તમે જેમ કીધું છે એમ જ કરીશ. બિલકુલ એમાં 19-20 નહીં. એઝ યુ સે તત્કુરુષ્વ, એ પછી આવશે. પણ યથેચ્છસી તથા કુરુ અને કરીશ્યે વચનમ તવ, આ બે શબ્દો બહુ જ મહત્વના છે આપણા જીવનમાં પણ. આપણા જીવનમાં પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આવ્યું છે. ખૂબ આનંદની વાત છે કે તમે બધા જ આજે 18મા દિવસે પણ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે પધાર્યા છો. અને આપણે આજે જ્ઞાન યજ્ઞ પૂરો કરીએ ત્યારે આપણે અર્જુનના 2 શબ્દ યાદ રાખવા જોઈએ કે કરીશ્યે વચનમ તવ. જે કૃષ્ણએ કીધું છે એમ આપણે કરીશું, એમ આપણે જીવશું, તો આપણું જીવન પણ જે છે, જેવી રીતે અર્જુનનું જીવન સફળ થયું એમ આપણું પણ જીવન સફળ થશે. અને ભગવાન જે છે એ અચ્યુત બનીને આપણા જીવનમાં આવશે, અને હરેક જગ્યાએ હરેક પળે આપણા માટે ઊભા રહેશે. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. જુઓ, આ 2 ચિત્ર છે, અને ભગવાનને અર્જુને 3 નામથી સંબોધ્યા છે. મહાબાહો શબ્દ ભગવાને અર્જુન માટે પણ આગળ ઉપયોગ કર્યો છે. અહીંયા અર્જુન ભગવાન માટે પણ મહાબાહો શબ્દનો ઉપયોગ કરે છે. બીજો શબ્દ ભગવાન માટે યુઝ કર્યો છે ઋષિકેશ. મહાબાહો એટલે જેમને ભુજાઓ જેમની મહાન હોય એવી, બરાબર, શક્તિશાળી હોય. ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી, બરાબર. તો મારી ઇન્દ્રિયોના સ્વામી બનો, ભગવાનને એવું કહે છે. ઋષિકેશ જ્યારે કહીએ ત્યારે આપણને યાદ આવવું જોઈએ કે આપણી ઇન્દ્રિયો ભગવાન માટે ઉપયોગ કરીએ. કેશી નિષૂદન, કેશી નામનો દૈત્ય છે, એનું ભગવાને જેને કહેવાય કે એને માર્યો હતો. તો અર્જુન કહે છે કે મારા મનમાં રહેલા આ શંકાના છેલ્લા વાદળોને પણ તમે દૂર કરી દો, અને મારા પણ તમે કેશી નિષૂદન બની જાઓ. વૃંદાવન જઈએ તો જરૂર કેશી ઘાટ જવાનું, અને લઈ જ જાય તમને.
તમારી સાથે જે કોઈ પણ ગાઈડ હોય તો લઈ જાય, તો ત્યાં આગળ આપણને આ ઘટના યાદ આવે. તો આ રીતે 3 નામ સાથે કહે છે. ક્યારેક આપણે આપણા મિત્ર સાથે વાતો કરતા હોઈએ અને આપણા બાળપણના નામથી પણ બોલાવે, આપણને આપણું જે પ્રેઝન્ટ નામ હોય અત્યારનું એના નામથી પણ બોલાવે, અને ત્રીજું અત્યારનું નામ અપભ્રંશ કરીને પણ બોલાવે. બરાબર. જ્યારે એક જ વાક્યમાં આપણા 2-3 નામ ઉપયોગ કરે ત્યારે આપણે સમજવું જોઈએ, અથવા તો આપણને ખબર પડે કે એને મારા એટેન્શનની ખાસ જરૂર છે. રાઈટ. અર્જુનને ખબર પડી કે ભગવાને તો હવે બધું જ ક્લિયર કરી દીધું છે, તો હવે પાછું ફરીથી જેને કહેવાય નટસેલમાં ટૂંકાણમાં સમજી લઉં, એટલે ફરીથી 3 નામ દઈને કહે છે ભગવાનને કે સાંભળો, મને હવે ફરીથી કહો. અને પ્રશ્ન પણ કેટલો સરસ છે. એ સમજી ગયો છે કે સંન્યાસ વસ્તુ અલગ છે અને ત્યાગ અલગ છે. એને ક્લેરિટી આવી ગઈ છે. પણ આપણા માટે ફરીથી પૂછે છે કે સંન્યાસ શું છે ને ત્યાગ શું છે. અત્યારે આપણે મોટા ભાગે આપણા માઇન્ડમાં એવું જ ચાલતું હોય કે સંન્યાસ એટલે ત્યાગ અને ત્યાગ એટલે સંન્યાસ. પણ એની ડિક્શનરી ડેફિનેશન કહેવાય, અથવા તો જેની એની મૂળભૂત વ્યાખ્યા છે એ હવે ભગવાન કહેશે. શ્રી ભગવાન ઉવાચ કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહુસ્ત્યાગમ વિચક્ષણા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે, અને સર્વ કર્મોના ફળના ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. તો બેની અલગ અલગ ડેફિનેશન આપી દીધી, વ્યાખ્યા આપી દીધી. સંન્યાસ એટલે શું? તો જે બી આપણી ઈચ્છાઓ હોય એને એના ઈચ્છાઓના કારણે આપણે જે કામ કરતા હોઈએ એવા બધા કામ છોડી દઈએ તો એને સંન્યાસ કહેવાય. એટલે દાખલા તરીકે જીવન જીવવાની અને માણવાની ઈચ્છા હોય, ગૃહસ્થ તરીકે જીવતા હોય, એટલે ધનોપાર્જન હોય કે ઘરનું કામ હોય, ગૃહિણી માટે, બાળકો માટે ભણવાનું કામ હોય, આ બધા જ કામ કેવા છે? ઈચ્છાના આધારિત કામ છે આ બધા. બરાબર. આપણને કંઈક ઈચ્છા છે એટલે કરીએ છીએ આપણે આ કામ. તો આવા કામ જે છે એને જે લોકો ત્યાગી દે છે એને સંન્યાસ કહે છે. બરાબર. નોટ ઓલ. એવા લોકો કે જે વેલ બિફોર ટેકિંગ ઓલ ધીસ રિસ્પોન્સિબિલિટી, એને મેઇનલી સંન્યાસ કહી શકાય. બીજું, સર્વ કર્મોના ફળના ત્યાગને, એટલે ભલે આપણે ભૌતિક જેને કહેવાય કે ગૃહસ્થ જીવનમાં હોઈએ, પણ આપણને જે ફળ મળતા હોય આપણા કર્મના, એનો જો આપણે એને આપણે જેને કહેવાય કે ભગવાનના સેવામાં ઉપયોગ કરીએ તો એને ત્યાગ કહેવાય છે. કેટલાક વિદ્વાનો માને છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી ત્યજી દેવા જોઈએ. અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞ, દાન, તપના કર્મો કદાપી ત્યજવા ન જોઈએ. એટલે ભગવાન કહે છે કે એ વખતે પણ બે જેને કહેવાય કે થોટ પ્રોસેસીસ હતી લોકોમાં. અમુક લોકો એવું કહે કે બધા જ કર્મોને છોડી દેવા જોઈએ, અને અમુક લોકો એવું કહે છે કે યજ્ઞ, દાન, તપને છોડવા ના જોઈએ. એટલે હવે સાચું શું? તો ભગવાન હવે ડિસિઝન આપે છે. યજ્ઞ, દાન, તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. યજ્ઞ, દાન તથા તપના કર્મો કદાપી ત્યાગ ન કરવું જોઈએ. હવે ભગવાન જ કહે છે, જુઓ, કદાપી, નેવર એવર વી શુડ લીવ. કદી જ આ બધું બંધ કરવું જોઈએ નહીં. તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે આપણને એવું હોય કે આપણે મહાત્મા થઈ ગયા છીએ, રાઈટ? કાં તો આપણે હવે શુદ્ધ થઈ ગયા છીએ, આપણે મુક્ત થઈ ગયા છીએ, અથવા તો આપણી આ બધું નથી થયા પણ મારી માનસિક કન્ડિશન બહુ સારી છે, રાઈટ? હું હંમેશા સત્વગુણમાં રહું છું, મને કોઈનું ખરાબ કરવાની ઈચ્છા નથી, હું કોઈનું ખરાબ કરતો નથી, બને એટલું બધાનું સારું જ કરું છું, અને આ બધું કરવાના કારણે મારે યજ્ઞ કે દાન કે તપ કરવાની કંઈ જરૂર નથી. તો ભગવાન બહુ જ જેને કહેવાય કે એકદમ ઉદાહરણ આપીને કહે છે કે મહાત્મા થઈ ગયા હો તમે તો પણ આ 3 કાર્ય કરવાથી શુદ્ધિ થાય છે. સો ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. અને કલયુગમાં તો યજ્ઞ શું છે? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. ભગવાન પોતે જ આગળ કહી ગયા આપણને. તો એ યજ્ઞ જે છે, જપ યજ્ઞ, આપણે કદી ન છોડવો જોઈએ. ભગવાન જ અહીંયા કહે છે નેવર એવર. એક માળાનું તમારામાંથી ઘણા બધા લોકોએ મેં જોયું તો શ્રદ્ધાવાનનું ફોર્મ ભર્યું છે. થેન્ક યુ વેરી મચ. અને અમુક તો જે કહેવાય કે માળા કરીને પછી પણ ફોર્મ ભર્યું છે એવા પણ મેસેજ છે લલિત પ્રભુ અને બીજા અમુક પ્રભુના. તો ખૂબ સરસ તમે વ્રત લીધું છે.
અને રવિવારે બપોરે આઈ થિંક 4 વાગે આ સેરેમની છે, 4 થી 6 આ સેરેમની ચાલશે. શ્રદ્ધાવાન, એ વખતે તમારા બધાના નામ એનાઉન્સ કરવામાં આવશે, ભગવાનના ચરણોમાં ફૂલ અર્પણ કરવામાં આવશે, અને તમારા સ્થાને તમે જ્યાં પણ હો ત્યાંથી તમારે આ પ્રતિજ્ઞા લેવાની છે શ્રી રાધા ગોવિંદની સામે. એટલે એઝ ઇફ લાઈક કે તમે શ્રી રાધા ગોવિંદની સામે ઊભા છો મેંગ્લોરમાં, એવો તમારે ભાવના કરવાની અને પ્રણ લેવાનું. તો આપણે આજે ભગવાને અહીંયા કીધું ભગવદ્ ગીતામાં કે યજ્ઞ, દાન અને તપ અવશ્ય સંપન્ન કરવા જોઈએ, એનો કદાપી ત્યાગ ન કરવો જોઈએ. તો એ જે આ આપણે ભગવાન આપણને કહેવા માંગે છે, ગીતાના આદેશ સમાન આપણે પકડી લઈએ તો એ આદેશનું આપણે પાલન કર્યું કહેવાશે. જેને પણ ન ભર્યું હોય ફોર્મ શ્રદ્ધાવાનનું, જરૂર ભરી દો, કારણ કે ફોર્મની પણ ક્લોઝર ડેટ હશે, મને ખ્યાલ નથી. ખુશી માતાજી, શ્રદ્ધાવાનનું ફોર્મ ક્યારે ક્લોઝ થાય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હા, આ ફોર્મની શ્રદ્ધાવાન ફોર્મની છેલ્લી તારીખ કઈ છે પ્રભુજી? મેં જોયું નથી, જોઈને કહું. હા, તમે જોઈ રાખજો ને, બરાબર? સો હા, હમણાં જ જોઈ લો. હા, એન્ડ સુધીમાં આપણે છે ને એનાઉન્સ કરી શકીએ. ઓકે, તો તમને બધાને વિનંતી છે કે આ ભગવાન જે કહે છે કે આનો ત્યાગ ના કરવો જોઈએ, એ વસ્તુ આપણે બધા કરી શકીએ. દાન અને તપ આપણી પોતાની શક્તિ પ્રમાણે કરવા જોઈએ. તપ, બીજું કોઈ તપ ના થાય તો એટલીસ્ટ એકાદશીનું વ્રત તો જરૂર કરજો. તમે ભગવદ્ ગીતાના 18 દિવસના વર્ગોમાં હાજરી આપી છે, તમારામાં અદ્ભુત જેને કહેવાય કે ઉત્સાહ છે, નિશ્ચય છે, ધીરજ છે. તો આ જે તમે કેળવેલા ગુણો છે એનો ભગવાને કીધું એ પ્રમાણે યજ્ઞ અને તપ એ બંને કરવામાં ઉપયોગ કરો, અને જરૂર એકાદશીનું વ્રત કરો. એને કહેવાય છે કે એ વ્રત કરવું એટલું જરૂરી છે કે જેવી રીતે શ્વાસ લેવો જરૂરી છે, બરાબર? એટલે જરૂર એકાદશીનું વ્રત કરો. દાન તમારી જેટલી પણ શક્યતા હોય, તમારી આર્થિક શક્તિ હોય, મનની શક્તિ હોય, એ પ્રમાણે તમે જરૂર દાન પણ કરો. બહુ બધા આપણા એવન્યુઝ છે. ઇસ્કોન મંગલુરુમાં પણ જેવી રીતે કહેવાય કે જન્માષ્ટમીનો મહોત્સવ આવી રહ્યો છે, તો ઝુલન, પછી અભિષેકમ, એ બધા અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે એવન્યુઝ છે જેમાં તમે ડોનેટ કરી શકો છો. એ ઉપરાંત લાઈફ મેમ્બરશિપ પણ લઈ શકો છો. મંદિર બની રહ્યું છે, એનું ખાતમુહૂર્ત છે બલરામ જયંતિના દિવસે રવિવારે, તો તમે એમાં પણ ડોનેટ કરી શકો છો. તો આ 3 કાર્યો છે, એનો કદાપી ત્યાગ ન કરવો જોઈએ. અને આ બધા કાર્યો કરવાથી આપણે પોતે મહાત્મા હોઈએ તો પણ શુદ્ધ થાય, તો આપણે તો સામાન્ય લોકો છીએ. આ એક ઉદાહરણ છે કે દક્ષ પ્રજાપતિ જ્યારે યજ્ઞ કરતા હોય છે, એકચ્યુઅલી પહેલાની ઘટના તો એવી છે કે ઇન્દ્રના દરબારમાં બધા જ દેવી દેવતાઓ બેઠા હોય છે, ઇન્ક્લુડિંગ શિવજી બેઠા હોય છે, અને ત્યારે દક્ષ પ્રજાપતિની એન્ટ્રી થાય છે. એટલે દક્ષ પ્રજાપતિ એ એક પ્રજાપતિઓમાંના એક છે, અને એમને ભગવાને અખૂટ સૌંદર્ય આપ્યું હતું, અપ્રતિમ સૌંદર્ય, અને ખૂબ પ્રજોપતિની એમનામાં ક્ષમતા આપી હતી. એટલે ઘણા પુત્રો પેદા કરી શકે એવી એમની શક્તિ હતી. તો એમને ખૂબ અભિમાન પણ હતું પોતાના સ્વરૂપ પ્રત્યે, પોતાના જેને કહેવાય ને કે એક પોતાનું એક આભા હોય, આભા પ્રત્યે એમને ખૂબ અભિમાન હતું. એટલે જેવા સ્વર્ગમાં પ્રવેશે છે તો બીજા બધા દેવી દેવતાઓ એમને આદર આપે છે, ઊભા થાય છે, સ્માઇલ આપે છે. શિવજી જ્યારે એમની જગ્યાએ બેઠા હોય છે ત્યારે શિવજી ભગવાનના અનન્ય ભક્ત છે. એટલે અને એ થોડાક સમય પહેલા આવેલા, એટલે થોડાક જેને કહેવાય કે ધ્યાન મુદ્રામાં અથવા તો ભગવાનનું નામ લેવામાં મગ્ન હતા. તો હી કુડ નોટ નોટિસ, એમને ખબર ન પડી કે દક્ષ પ્રજાપતિ આવ્યા છે. એકચ્યુઅલી તો દક્ષ પ્રજાપતિ એમના સસરા છે, બરાબર? એમની પુત્રી સાથે શિવજીએ વિવાહ કરેલો છે. તો એ રીતે પણ જુઓ તો એ ઇગ્નોર ન કરે, રાઈટ? પણ એવું બન્યું સંજોગવશાત, જે ઈશ્વરની ઈચ્છા હશે. અને દક્ષને ખોટું લાગ્યું કે શિવજીએ મને માન આપ્યું નહીં, અને આ મારું અપમાન છે. માન ના આપ્યું એ પણ અપમાન છે. એટલે આ એક આપણે ગુણની આગળ વાત થઈ, અમાનિત્વ, દંભિત્વ. અમાનિત્વ બહુ મોટો ગુણ છે. આપણે 16મા અધ્યાયમાં 26 દૈવી સંપદાઓની વાત થઈ. 26 જે ગુણો છે એવા છે કે જે આપણને દૈવી ગુણ આપે, તો એમાં અમાનિત્વ પણ છે.
અમાનિત્વમ એટલે માનની ઈચ્છા ન રાખવી. તો દક્ષ પ્રજાપતિ જે છે એ માનની ઈચ્છા રાખતા હતા, તો એમને આ અમાનિત્વમ વાળો ગુણ એમને કેળવ્યો ન હતો. જુઓ આગળ એનાથી કેટલું દુઃખ પડે છે. એક ગુણ ન કેળવવાના કારણે હવે એમને માનની ઈચ્છા થઈ, અને એ પણ શિવજી પાસેથી. શિવજી તો વૈષ્ણવાનામ યથાસંભો, વૈષ્ણવોમાં સૌથી શ્રેષ્ઠ, એમની પાસેથી માનની અપેક્ષા કરી તો પછી તો શું હોય. હવે વાત ગઈ. પછી દક્ષ પ્રજાપતિએ યજ્ઞનું આયોજન કર્યું, મહાન મોટો યજ્ઞ, અને એમાં બધા જ દેવી દેવતાઓને એમને ઇન્વિટેશન આપ્યું, અને બધા આવે પણ છે. અને એમને શિવજીને તો નિમંત્રણ જ ના આપ્યું. હવે પોતાની પુત્રીને નિમંત્રણ ના આપવું કે જમાઈને નિમંત્રણ ના આપવું, ઘરમાં મોટો પ્રસંગ હોય તો એ આજના સમાજમાં પણ એને કહેવાય કે અજુગતું કહેવાય છે. જનરલી એવું ન બને, ચાહે ગમે તે થયું હોય, પણ પુત્રીને જમાઈને તો ચોક્કસ નિમંત્રણ આપે, બરાબર. પણ એવું થયું કે દક્ષના મગજમાં એવો વિચાર આવ્યો કે મારું અપમાન કર્યું છે શિવજીએ, તો હું એમને શું કામ બોલાવું? ભલે મહાદેવ હોય પણ હું નહીં બોલાવું. તો ના બોલાવ્યા. અને પાર્વતીજીને ખબર પડે છે કે મારા પિતાએ બહુ મોટો યજ્ઞ રાખ્યો છે. તે શિવજીને કહે છે કે શિવજી, મને બહુ ઈચ્છા થાય છે, મારી બધી બહેનો આવી હશે ત્યાં, અને ચારે બાજુથી જે દેવ સમાજ છે એમાંથી પણ બધા આવ્યા હશે, તો મારે જવું જોઈએ. કદાચ મારા પિતાથી ભૂલાઈ ગયું હશે, જેવા મને જોશે ને એવું તરત જ એ કહેશે કે મારી ભૂલ થઈ ગઈ, અને તમને તરત બોલાવશે. શિવજી કહે છે કે એવું નથી, મને જ્ઞાત છે, તો ન જાઓ તો સારું, પણ માતાજી નથી રહેવાતું નથી કે આવું કેવી રીતે બને, આવું શક્ય જ ના હોય. અને માતાજી ને શિવજી ઓકે કહે છે, તો એ જાય છે ત્યાં, અને ત્યાં જઈને જ્યારે જુએ છે તો પિતા એમને પણ આવકાર નથી આપતા. તો પાર્વતીજી ખૂબ ગુસ્સે થઈ જાય છે, અને પોતાના પગના અંગૂઠાથી અગ્નિ પ્રજ્વલિત કરી અને પોતાનો દેહ ત્યાં આગળ ત્યાગ કરે છે. શિવજીને જ્યારે ખબર પડે છે ત્યારે શિવજી એમના પાર્ષદોને મોકલે છે, અને એમના પાર્ષદો જે હોય છે આખો યજ્ઞ વિધ્વંસ કરી નાખે છે. વિધ્વંસ કરી નાખે છે, અને જે દક્ષ પ્રજાપતિ છે, જેને એના રૂપનું ખૂબ ભાન હોય છે, એનું મસ્તક ઉડાડી દેવામાં આવે છે. અને ત્યારે બધા દેવો જે છે શિવજીની સ્તુતિ કરે છે કે દક્ષને આવી સજા ન હોય, જે પ્રાણદંડ છે એવી તો સજા ન અપાય એને જે ભૂલ કરી છે ચોક્કસ અક્ષમ્ય છે, પણ એ ભૂલની આટલી મોટી સજા તો ન જ આપવી જોઈએ. અને દેવોની પ્રાર્થનાને સ્વીકારીને શિવજી ફરીથી આપણા જેને કહેવાય ને કે સાયન્ટિસ્ટ, એક બકરાનું, કારણ કે એમને બહુ જ રૂપનું મોહ હતો, અભિમાન હતું, એટલે બકરાનું મોં કાપીને એના ધડની ઉપર જડી દે છે. આજે તો હજી આ સર્જરી કહો કે પ્લાસ્ટિક સર્જરી કહો કે હજી પણ આજે આ અસ્તિત્વમાં નથી કે એક પ્રાણીનું અંગ બીજા પ્રાણીમાં, અથવા એક યોનિનું શરીર બીજા શરીરમાં ઉપયોગ થઈ શકે. પણ શિવજીએ તો ગણપતિજીમાં પણ કરી બતાવ્યું, અને દક્ષ પ્રજાપતિમાં પણ કરી બતાવ્યું. અને દક્ષ પ્રજાપતિને બકરાનું શરીર આપ્યું. અને આપણે જે પોઈન્ટ અહીંયા આગળ પહેલા પણ રિપીટ કર્યો છે કે પરમાત્મા અને આત્મા બંને હૃદયમાં છે. મસ્તક કપાવા છતાં જે છે દક્ષ જ રહે છે, ભલે બકરાનું મસ્તક બેસાડ્યું એનામાં, અને ગણપતિજી જ રહે છે. એટલે ગીતા જે કહે છે એનો આ પુરાવો છે. સાયન્સ જે કહે છે કે મસ્તકમાં છે બધું, એવું નથી. એનીવે, કમ ટુ ધ પોઈન્ટ કે આ કર્યા પછી પણ અધૂરો યજ્ઞ પૂર્ણ કરવામાં આવે છે. દક્ષની પુત્રીનો જેને કહેવાય કે એને ગુમાવી છે, શિવજીએ પત્ની ગુમાવી છે, અને જેને કહેવાય કે ઘણા બધા દક્ષના પાર્ષદોનો પણ નાશ થયો છે. છતાં પણ યજ્ઞ જે છે એને પૂર્ણ કરવામાં આવે છે. સો એનું ઘણું જ ઇમ્પોર્ટન્સ છે, કારણ કે એ સમયે યજ્ઞ આજે છે યજ્ઞ કુંડ અને આહુતિ રૂપે થતો હતો. આજે પણ યજ્ઞ છે જપ માળા ઉપર થાય છે. તો યજ્ઞ કદાપી આપણે છોડવો જોઈએ નહીં. વોટસો એવર તમે માળા કરતા હો, વચ્ચે કોઈક દિવસે ક્યારેક એવું કંઈક આવી બને કે તમારે માળા અધૂરી છોડવી પડે, તો જરૂર એ માળા પૂરી કરવી જોઈએ. આ યજ્ઞ ફરીથી પૂર્ણ કરવામાં આવે છે. વિષ્ણુજી ગરુડ પર આવે છે અને આશીર્વાદ આપે છે બધાને, કારણ કે યજ્ઞ છે, ભગવાને ચોથા અધ્યાયમાં જ કહી દીધું કે બધા કર્મો યજ્ઞ છે, અને હું યજ્ઞનો એકમાત્ર ભોગતા છું. સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટેક અવે હિયર ઇઝ કે આપણે આપણા જે જીવનમાં યજ્ઞ મતલબ જપ
હરે કૃષ્ણ મહામંત્રના જપ, દાન જે પણ આપણાથી શક્ય હોય તે, અને તપ એટલીસ્ટ એકાદશીનું જરૂર કરવું જોઈએ. તો આ સાથે આગળ વધશું. એતાન્યપી તુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાનિ ચ કર્તવ્યાનિતિ મે પાર્થ નિશ્ચિતમ મતમુત્તમમ. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથા પુત્ર, આને કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. જો અહીંયા આગળ એક બકરું ઘોડાપુરમાંથી બચાવવામાં આવે છે તો સ્વાભાવિક છે બકરું તો કંઈ ભલું કરવાનું નથી, રાઈટ? છતાં પણ જે કરવામાં આવે કે કોઈ પણ પ્રકારની આસક્તિ અને ફળની આશા વગર, તો એને જે કહેવાય કર્મ કરવાની સાચી પદ્ધતિ કહેવાય છે. મત ઉત્તમમ એટલે મારો અંતિમ મત છે. ભગવાન કહે છે આ ભગવાનનો મત છે. આપણે કંઈ પણ કાર્ય કરતા હોઈએ તો કાર્ય તો કરવાનું જ છે, કાર્ય છોડવાનું નથી, પણ એની જે આસક્તિ હોય એનો આપણે ત્યાગ કરવાનો છે. તો સત્વગુણમાં જે આપણે કર્મ કરીએ છીએ નિયત કર્તવ્યો સમજીને કરીએ છીએ. આપણે માતા પિતાને મળવા જઈએ અને આપણે એવું વિચારીએ કે માતા પિતાને મળવું અથવા તો માતા પિતાનું ધ્યાન રાખવું એ મારું કર્તવ્ય છે. એ રીતે જે કરીએ તો આપણું સતોગુણમાં આવે. રજોગુણમાં કર્તવ્ય સમજીને નથી કરવામાં આવતું, પણ ભય સમજીને ભયથી કરવામાં આવે છે કે હું નહીં કરું તો સમાજ શું કહેશે, તો એને ભય કહેવાય. અથવા તો કર્તવ્ય થોડું પણ મુશ્કેલ બને તો એને છોડી દેવાનું. જનરલી દાખલા તરીકે સવારના ઉઠવાનો કાર્યક્રમ હોય તો મારે ઉઠવું જ છે, મારું કર્તવ્ય છે એમ સમજીને જે સવારના વહેલા બ્રહ્મોદયમાં ઉઠે છે એ સત્વગુણ કહેવાય છે. પણ ઉઠવામાં બહુ તકલીફ પડે છે અને આજે નહીં હવે કાલે ઉઠી જઈશ એવું વિચારે, મુશ્કેલી આવે અને છોડી દે, એ રજોગુણમાં કહેવાય. અને તમોગુણ તો એવું હોય કે એને ઉઠવાની જ ઈચ્છા ના થાય. એને તો એવું લાગે કે જેટલું વધારે સુવાયું એટલી મારી જિંદગી સફળ છે. તો એ જે છે એ ભ્રાંતિ અથવા તમોગુણ કહેવાય છે. હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી એ વિશે સાંભળ. કર્મનું સ્થાન, કરતા, વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો અને અંતે પરમાત્મા. આ 5 કર્મના કારણ છે. આપણે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ માં જોયું, કયો અધ્યાય હતો એ રહ્યો? ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. યસ આદિત્ય પ્રભુ, હરે કૃષ્ણ. ટિક 1, ટિક 2, ટિક 3. 13th. હા, ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ કયો હતો જેમાં આપણે ક્ષેત્ર વિશે સાંભળ્યું હતું? ઓકે, નેક્સ્ટ નિહારિકા માતાજી. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, યુ કેન અનમ્યુટ. હા, અધ્યાય 13. થેન્ક યુ માતાજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ. સો એ જ વસ્તુ અહીંયા ફરીથી રિપીટ કરવામાં આવે છે કારણ કે આ જ્ઞાન છે. આ જ્ઞાનની જરૂર છે આપણને. આ શરીરને એક સ્થાન સમજવું જોઈએ. એ કોન્સેપ્ટ જે છે, એ જે વિચાર છે એ બહુ જ મહત્વનો છે. એટલા માટે ભગવાન આપણને ફરીથી છેલ્લા અધ્યાયમાં આની રિપીટેશન આપે છે કે આપણે જ્યાં સુધી એવું સમજીએ કે આપણે આ શરીર છીએ ત્યાં સુધી આપણે એવું સ્વીકારી નહીં શકીએ કે આ શરીર એક જગ્યા છે જે આપણને કંઈક કરવા માટે આપેલી છે. આપણે આ શરીર નથી. આપણું તો કેટલી સાઈઝ છે? વાલના 10,000માં ભાગની સાઈઝ છે આપણી તો, બરાબર ને? આત્માનું જે સાઈઝ એટલે શું કહેવાય? સાઈઝ. ઓકે, સાઈઝ મને એનું ગુજરાતી નથી આવડતું, પણ સાઈઝ જે છે એટલી જ છે. 10,000મો ભાગ છે વાલના ટોપની, 10,000મો ભાગ. તો આપણું તો એટલું જ છે. આ શરીર જે દેખાય છે આપણું, એ 6 ફૂટનું નથી. એટલે ભગવાન ફરીથી યાદ કરાવે છે કે કર્મનું સ્થાન, પછી કરતા એટલે આપણો આત્મા જે છે એ કરતા કહી શકાય. પછી બધી ઇન્દ્રિયો આપણને આપી છે, અને બીજું એન્ડ્યોવર, અને છેલ્લું પરમાત્મા. કે આપણે બધા છીએ આ ગીતાનો યજ્ઞ કરવા માટે ભેગા થયા છીએ, રાઈટ? તો આપણે બધા શું થયા? કરતા. પછી આપણે બધાને એક જગ્યા જોઈએ. હું અહીંયા બેઠો છું, તમે તમારા પોતાના ઘરમાં કે ઓફિસમાં, ઘણા લોકો ઓફિસમાં પણ છે, આઈ અન્ડરસ્ટેન્ડ. ઘણા લોકો ભારતની બહાર પણ છે, તો એમને એમની જગ્યાએ જ્યાં આગળ પણ છે ત્યાં આગળ. તો એ લોકો જે કહેવાય કે એક જગ્યા ઉપર બેઠા છે, એટલે એને સ્થાન કહેવાય. કરતા આપણે બધા કરતા છીએ. આપણે ઇન્દ્રિયો જોઈએ, બોલવાની ઇન્દ્રિય, સાંભળવાની ઇન્દ્રિય, જોવાની ઇન્દ્રિય. તો આ બધી ઇન્દ્રિયો જોઈએ. અને છેલ્લે તો એક પ્રયાસ પણ જોઈએ ને કે મારે આ ગીતાનો જે કોર્સ છે એ મારે
જેને કહેવાય કે એનું પઠન કરવું છે, એવું મેં નક્કી કર્યું. તમે પણ નક્કી કર્યું કે અમારે આ કોર્સ પૂરેપૂરો એટેન્ડ કર્યો છે અને તમે ક્વિઝ આપો છો, તમે માળા કરો છો, તમે ભગવાનને ભોગ ધરાવો છો, તો આ બધું એન્ડ્યોવર કહેવાય ને. તો આ પ્રયાસો કહેવાય, એ કરી રહ્યા છો. મોસ્ટ ઓફ જે આપણું મેનેજમેન્ટ છે ને અત્યારે, જે મેનેજમેન્ટ કોન્સેપ્ટ કહો કે હ્યુમન સ્કિલ્સ અને જે કંઈ પણ જે આ સાયન્સ ડેવલપ થયું છે HR માં ને એ બધામાં, તો એ સાયન્સ આ 4 વસ્તુઓમાં સમેટાઈ જાય છે કે એ લોકો દે ફોકસ મોર ઓન કર્મ, મીન્સ પ્લેસ, જગ્યા, પછી ડુઅર, કરતા, પછી ઇન્દ્રિયો મીન્સ સેન્સીસ, અને એન્ડ્યોવર. આ 4માં 5મું જે કારણ છે ને એ મિસિંગ છે, કારણ કે એમને એ ભણ્યા જ નથી ને, અને ભણ્યા નથી ને સદભાગ્ય પણ નથી. જ્યારે બહુ જ જેને કહેવાય સુકૃતિ ભેગી થાય ત્યારે આપણે ગીતાના જ્ઞાનમાં ડૂબકી મારવા મળે. તો આ 5મું કારણ જે છે પરમાત્મા, એ જનરલી બાકી આપણા બધા જે સાયન્ટિફિક થોટ્સ જેને કહેવાય છે એમાં મિસિંગ છે. કારણ કે પરમાત્મા 2 કામ કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. એટલે સાક્ષી પણ છે અને મંજૂરી પણ આપે છે. તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ કે એક દાખલા તરીકે મોટું પ્રોજેક્ટ કરવાનો હોય તો એક જગ્યા જોઈએ, જમીન જોઈએ, પછી કરતા એટલે માણસો જોઈએ, પછી વિભિન્ન ઇન્દ્રિયો એટલે વસ્તુઓ, સાધન સામગ્રી બધું જોઈએ, અને પરમાત્મા જોઈએ. બરાબર, પ્રયાસો કરવા પડે ને પરમાત્મા જોઈએ. હે માટે જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને એકમાત્ર કરતા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. એટલે અર્જુન એવું વિચારે કે હું જ કરતા છું ને માછલીની આંખ હું જ વીધી રહ્યો છું, તો એ સાચી વાત નથી. એવી રીતે જ આપણે જ્યારે એવું વિચારીએ છીએ કે હું કરું છું એટલે મને આટલું ધન મળે છે, કામ કરું છું એટલે, મારી બુદ્ધિ છે એટલા માટે મારું સમાજમાં માન છે, મારું સૌંદર્ય છે એટલે લોકો મને બોલાવે છે, મારાથી આકર્ષાય છે. તો આ બધું જે આપણું માનીએ તો ભગવાન એવું કહે છે કે આપણે બુદ્ધિમાન નથી. આપણે એક પેલા ખેડૂતની વાત કરી હતી, ખેડૂતે આંબો વાયો ને બહુ કેરી આવી અને ભગવાન કહે છે મને ધરાવતું, તો એ કે હું શું કામ આપું, મેં મહેનત કરી છે. ત્યારે ભગવાને કીધું કે જમીન મેં બનાવી, પાણી મેં બનાવ્યું, બીજ મેં બનાવ્યું, સૂર્યપ્રકાશ મેં બનાવ્યો, અને જેને કહેવાય કે સમસ્ત પરિસ્થિતિનું નિર્માણ મેં કર્યું, અને આ બધું મેં કર્યું ને તે ખાલી વાયુ તો પણ તું એમ કે છે આ મારું છે. એવી રીતે આપણે જ્યારે કંઈ પણ આપણાને ફળ મળ્યા હોય એ બધા આપણે એવું વિચારીએ કે હું કરતા છું ને એટલા માટે મને મળ્યા છે, તો આપણે બુદ્ધિમાન કેટેગરીમાં નથી આવતા, એવું ભગવાન કહે છે. આપણે વસ્તુને યથાર્થ રૂપે નથી જોતા. એટલે જે ફેક્ટ છે એ ફેક્ટને આપણે નિગ્લેક્ટ કરીએ છીએ, નજર અંદાજ કરીએ છીએ કે આ સત્ય નથી. સત્ય એ છે કે હું જ શક્તિમાન છું, મારા કારણે બધું થાય છે, એવું આપણે વિચારીએ તો એ ખોટું છે. જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ 3 કર્મના પ્રેરક બળ છે, અને ઇન્દ્રિયો, કર્મ તથા કર્તા આ 3 કર્મના સંગઠક છે. એટલે દાખલા તરીકે આ ભાઈ જે છે વોલીબોલ રમે છે, તો એમાં એ પોતે છે એ કોણ છે, તો એ કર્તા છે. વોલીબોલ શું છે, તો કરણ છે, અને કર્મ શું છે, તો એને મારે છે, કર્મ છે. તો હવે ભગવાન જે છે એ 3 પ્રકારના જ્ઞાનને વર્ણવે છે. જે જ્ઞાન અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, તે જ્ઞાનને સાત્વિક જાણવું. ટૂંકમાં કહીએ તો શરીર અને આત્મા 2 અલગ છે, અને હું શરીર નથી આત્મા છું એવું જ્યારે આપણે સંપૂર્ણપણે જાણી શકીએ તો એ સાત્વિક જ્ઞાન કહેવાય. જે જ્ઞાન મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવને જોવે તે જ્ઞાનને રજોગુણી જાણ. એટલે રજોગુણી વાળો છે એ પ્રયત્ન કરે છે પણ હજી કહેવાય કે આ જ્ઞાન લાદ્યું નથી, તો એ રજોગુણમાં આવે. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ એક પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. આપણામાંથી આપણે લગભગ આપણે બધા જ આ કેટેગરીમાં ફોલ થઈ શકીએ. બરાબર, કે આપણને કોઈ પણ કામ આપણે પકડ્યું હોય અને ખરેખર જોવા જાઓ તો આધ્યાત્મિક વિકાસની માપદંડથી આપણે માપીએ તો આપણા મોટાભાગના કાર્યો એવા જ આવે કે મોટાભાગે તુચ્છ જ ગણી શકાય. રાઈટ, આપણે સંપત્તિ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતા હોઈએ, આપણે કીર્તિ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતા હોઈએ, આપણે સ્વરક્ષણ માટે પ્રયત્ન કરતા હોઈએ, તો આ બધા કાર્યો આધ્યાત્મિક એમાં માપદંડથી જુઓ તો એ બહુ સિગ્નિફિકન્ટ ન ગણાય. અને છતાંય એવા કામને આપણે સર્વે સર્વા માની લઈએ કે ભાઈ મારે તો ફૂલ ફોકસ, ટાઈમ, એનર્જી બધું જ મારે તો સંપત્તિ ઉપાર્જનમાં જ આપવું છે, 100%, મે બી ઇફ પોસિબલ 200%, એવું આપણે માનીને આપણે કામ કરીએ તો એ જે કામ છે એ કેવું કહેવાય,
કે એ જે જ્ઞાન છે કેવું કહેવાય, તો એને તમોગુણી જ્ઞાન કહેવાય. કે આપણે આગળનું વિચારવા જ નથી માંગતા કે હું શરીર નથી, આત્મા છું, ચલ મને જાણવા દે, ચલ મને પ્રયત્ન કરવા દે, ચલ મને ભગવાનને ધરાવીને મારો ઉદારનો સંબંધ પાછો રીએસ્ટાબ્લિશ કરવાનો પ્રયત્ન કરવા દે, ચલ મને એક માળા કરવા દે, રોજ જે મારે એક માળા તો કરવી જ જોઈએ. તો આ બધું આપણે ન કરીએ તો આપણું જે જ્ઞાન છે કેવું કહેવાય? તામસિક જ્ઞાન કહેવાય છે. ઓકે, હવે કર્મના પ્રકાર. જે કર્મ નિયત થયેલું છે, આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત, ફળની ઈચ્છા વગર કરવામાં આવે તે સાત્વિક કહેવાય છે. આપણે પહેલા જોયું છે. બીજું કર્મ કેવું કે પોતાની ઈચ્છા તૃપ્તિ માટે અને મિથ્યા અહંકારથી કરવામાં આવે, અને મહાન પ્રયાસ. આપણા મોટા ભાગના અત્યારના એકચ્યુઅલી શું છે કે આપણી માઇન્ડસેટમાં એવું ખપાવી દેવામાં આવ્યું છે બચપનથી કે આપણે બહુ જ કામ કરીએ ને, મહાન પ્રયાસ એટલે ગ્રેટ એફર્ટ, એટલા મહેનત કામ કરીએ તો એ માણસ વધારે, જેને કહેવાય કે સમાજમાં માન વાળો ગણાય. પહેલા લગભગ 100-150 વર્ષ પહેલા એવું હતું કે જે માણસ કશું કામ ના કરે એને મહાન ગણવામાં આવે. ડુ નથિંગ કરીને એક બુક છે, તો એમાં આવી બધી કમ્પેરિઝન કરવામાં આવી છે. તો એવું કહે છે કે પહેલા લોકો એવું કરતા તો એને એમ કહેવામાં આવતા કે રીચ છે, મહાન છે. પણ હવે ધીમે ધીમે એવું કે જે વધારે કામ કરે એને વધારે મહાન પકડવામાં આવે. પણ એ કેટેગરી કઈ છે? એ કર્મોની કેટેગરી રજોગુણી કર્મો છે, એવું ભગવાન કહે છે. અને મિથ્યા અહંકારથી પ્રેરાયેલા, એટલે ઈગોના કારણે જે કરવામાં આવે. ત્રીજું, જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને ભાવિ બંધનની પરવા કર્યા વિના હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે તે તામસી કહેવાય છે. આ કેટેગરી પણ આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધી છે. તો કર્મના આ પ્રકાર છે. તો આપણે ત્રીજી કેટેગરીમાં તો કરવું જ ન જોઈએ, શાસ્ત્રોના આદેશને પ્રમાણે કરવું જોઈએ, અને હિંસા અને દુઃખ આપવા માટે તો ન જ કરવું જોઈએ. હવે કર્તાના 3 પ્રકાર. જે કર્તા ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય અને ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કર્તા કહેવાય છે. બરાબર છે? સો ઇટ ઇઝ વેરી ક્લિયર. બીજું, જે કર્તા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર, સુખ દુઃખથી વિચલિત થનારો હોય તે રાજસી અથવા રજોગુણી કહેવાય છે. અને ત્રીજું, જે કર્તા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે. આ બધા તો ગુણો કહેવાય છે નહીં આજના સમાજમાં, કે આ બધું હોય તો કે ઇઝ કેપેબલ. અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે તે તમોગુણી કર્તા કહેવાય છે. હવે બુદ્ધિના 3 પ્રકાર. કે મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે બુદ્ધિ સતોગુણી છે. આમાં ભયનો પણ ઉલ્લેખ કર્યો છે. એટલે તમે જુઓ, આપણે 16મા અધ્યાયમાં જ્યારે આપણે દૈવી સંપદ વિભાગ યોગ એમાં જોયો, તો એમાં પણ આના રિલેટેડ એક ગુણનું નામ છે. બરાબર? શું છે એ નામ? અભય. અભયમ સત્વ સંશુદ્ધિ, એટલે અભયને ભગવાને સૌથી પહેલા મૂક્યો છે. તો આપણે ભગવાનના, જેને કહેવાય, એમાં શરણાગતિથી જેટલા નિર્ભય થતા જઈએ એમ આપણને, જેને કહેવાય, બીજા બધા ગુણો બહાર આવે, અને આ જે છે સત્વગુણની બુદ્ધિ આપણને મળે. હે પૃથાપુત્ર, જે બુદ્ધિ ધર્મ અધર્મ કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતો નથી તે રાજસી અર્થાત રજોગુણી હોય છે. અને બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈ અધર્મને ધર્મ અને ધર્મને અધર્મ માને છે, હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હેપાત તામસી પૂર્તિ છે. હવે ધૃતિના પ્રકાર. ધૃતિ એટલે શું? તો જેને ધારણ કરે અથવા તો ધીરજ રાખે, નિશ્ચય કરે, અને ધૃતિ કહેવાય. ધૃતિ નિશ્ચય નહીં પણ ધીરજ કહી શકાય. યસ. જે અતૂટ છે, યોગાભ્યાસ દ્વારા અચલ રહીને ધારણ કરાય છે, મન પ્રાણ ઇન્દ્રિયોના કાર્યોને નિમંત્રણમાં રાખે છે, તે ધૃતિ સાત્વિકી કહેવાય છે. જે ધૃતિ વડે ધર્મ અર્થ કામના ફળોમાં સદા લિપ્ત રહેતો હોય, રજોગુણી. તમે જુઓ, ધર્મમાં પણ લિપ્ત રહેતો હોય ને તો બી એ ધૃતિને સાત્વિક નથી કીધી. આ બહુ જ મોટો પોઈન્ટ છે આપણે બધા અહીંયા આગળ કેચ કરવાનું. કે આપણે એવું માનીએ કે ખાલી જે રેગ્યુલર રિલિજિયન જે હોય, રિલિજિયસ એક્ટિવિટી કર્યા કરીએ અને એના કારણે આપણને ફળ મળશે, અર્થ મળશે, કામ મળશે, એવું બધું વિચારીને આપણે આ જો કર્યા કરીએ તો એ રજોગુણમાં આવે છે. અને રજોગુણ હંમેશા પાછળથી જે હોય કે લોંગ ટર્મમાં નુકસાન કરે. શોર્ટ ટર્મમાં તમને એમ લાગે કદાચ આનંદ આવે છે, પણ લોંગ ટર્મમાં નુકસાન કરે.
તો એવો જે ફળ સાથેની ઈચ્છા સાથે કરેલો ધર્મ છે એને પણ રજોગુણી કીધેલો છે. જે ધૃતિ, સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહથી પરે જતી નથી. હંમેશા માણસ છે ને પેલું કે ને ડે ડ્રીમિંગમાં હોય, ખૂબ જ ભયભીત હોય, શોકાતુર હોય, વિષાદ હોય એના મનમાં, હંમેશા કંઈ પણ મળે અથવા કંઈ પણ સારું થાય કે ખોટું થાય દુઃખી જ હોય અને મોહમાં હોય, એને એવી બુદ્ધિને તમોગુણી કહેવાય છે. સુખના 3 પ્રકાર. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે, અંતે અમૃત સમાન લાગે અને આત્મ સાક્ષાત્કારમાં જાગૃત કરીને સાત્વિક કહેવાય. માળા કરવી હોય બહુ અઘરું પડે, એમાં નવી આપણે શરૂઆત કરવી હોય, મનને ટ્રેન ન કરી હોય અને એક માળા કરવી હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. લાય મોબાઈલમાં જોઈ લેવા દે, કઈ મેસેજ નથી આવ્યો. હરે કૃષ્ણ આજે શું ખાવાનું બનાવ્યું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આજે પેલા વ્યક્તિને મારે આમ કહી દેવાનું છે કે આ કામ કરવાનું છે. એટલે જાત જાતના ને ભાતના વિચાર આવે ને થોડાક મંત્ર થાય પછી એમ થાય કે નથી, હું તો કઈ મારું મગજ બીજું કંઈક જ કામ કરે છે, ચાલ મને છોડી દેવા દે આ કામ. અને જે કામો આટલા બધા વિચાર આવે છે એમાં એ જ કામ કરી લેવા દે. અને મોટા ભાગે તો એવું ઘણા બધાનું ઓબ્ઝર્વેશન હોય કે જીવનના જેટલા પ્રોબ્લેમ હોય ને એ બધાના સારામાં સારા સોલ્યુશન માણસને જ્યારે જપની માળા લઈને બેસે ને ત્યારે જ આવે. બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન એમ કે તમારી કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય, આર્થિક, સામાજિક, માનસિક, બધા જ પ્રોબ્લેમના. અને પ્રોબ્લેમ ના હોય તો વધારે સારું એચીવ કરવાના આઈડિયાઝ બી જપની માળા પકડો ને એટલે જ આવે. અને ત્યારે એમ થાય કે આ ક્યારે માળા પૂરી થાય એટલે હું પેલો આઈડિયા ઇમ્પ્લિમેન્ટ કરી દઉં. બરાબર? એટલે આ બધું જે છે એ સમ ઓર અધર વે આપણને માળા ન કરવા માટે ખેંચે છે. પણ પ્રભુપાદ એવું કહે છે કે ભલે તમને ગમે તેટલા વિચારો આવતા હોય, તમારો સંઘર્ષ તમારે ચાલુ રાખવાનો છે કે ભાઈ નહીં, પાછું હવે હું જપમાં છું તો જપમાં લાગી પડું. મારે ભગવાનનું નામની સેવા કરી રહ્યો છું તો નામ સેવામાં મારે એકાગ્ર હોવું જોઈએ. તો એવું આપણે કરતા રહીએ તો દેટ ઇઝ એપ્રિસિએબલ બાય ધ કૃષ્ણ. કૃષ્ણજી એવું કહે છે, એવું નથી કહેતા, એમને ખબર છે કે આપણે બધા કઈ પરિસ્થિતિમાંથી, કયા બેકગ્રાઉન્ડમાંથી આવીએ છીએ. એટલે એમને એવું એક્સપેક્ટેડ નથી કે આપણે બધી 108 જે જપ હોય, 108 મંત્ર હોય, બધા આપણે ફોકસલી કરી શકીશું. કરી શકીએ તો શ્રેષ્ઠ છે. સવારના બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા હોઈએ, સરસ મંગલા આરતી કરી હોય, પ્રેમથી અને બેઠા હોઈએ તો ડેફિનેટલી તમારી માળાઓમાં તમે મેક્સિમમ ભગવાનનું નામ લઈ શકો. પણ ઇન કેસ કદાચ ધ્યાન આમ તેમ થાય તો પણ પાછું મનને પકડી લઈને જોડવાનું ને એમ કરીને પણ માળા તો જરૂર કરવાની. તો એ જે છે અહીંયા આગળ જે એની ડેફિનેશન આપી છે ને, શરૂઆતમાં ઝેર જેવું લાગશે કારણ કે યુ આર ફાઇટિંગ વિથ યોર ઓન માઇન્ડ. આપણે આપણા પોતાના મન સાથે લડત આપી રહ્યા છીએ એટલે ઝેર જેવું તો લાગે જ, પણ અંતે અમૃત સમાન લાગે. એટલે એનો જે આઉટપુટ આપણને મળવાનો છે, એનું જે ફળ મળવાનું છે એ આપણને આત્મ સાક્ષાત્કારમાં જાગૃત કરે. એટલે એને સાત્વિક સુખ કહેવાય. અને સાત્વિક સુખ હંમેશા પરમેનન્ટ હોય, ટેમ્પરરી ન હોય. પછી બીજું સુખ કયું છે? શરૂઆતમાં અમૃત જેવું લાગે, અંતે ઝેર જેવું હોય તો એ રજોગુણી કહેવાય. અને ત્રીજું કે જે અંતથી શરૂઆતથી અંત સુધી ભ્રમણામાં જ હોય, નિંદ્રા, આળસ, પ્રમાદમાં ઉત્પન્ન કરે, એ તામસી કહેવાય છે. તો આ 3 પ્રકારના સુખ છે. પરિણામો ઓકે. હવે વર્ણાશ્રમના 4 પ્રકારના જે વર્ણો છે એને ભગવાન ફરીથી ટચ કરે છે. શા માટે કરે છે એ પણ આપણે જોઈશું. શમો દમ તપશ્ચૌચમ ક્ષાંતિરાર્જવમેવ ચ જ્ઞાન વિજ્ઞાન આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવજમ. આ બધા ગુણો આપણામાં કેળવાય તો કોઈ પણ આપણે જન્મ હોય આપણો અને કોઈ પણ આપણે કાર્ય કરતા હોઈએ છતાં પણ સમજવું કે આપણે ભગવાનની વધારે નજીક જઈ રહ્યા છીએ અને જેને કહેવાય કે ગુણ અને કર્મથી બ્રાહ્મણ બની રહ્યા છીએ. અત્યારે નહીં, થોડા સમય પહેલાની વાત છે કે એકદમ જેને કહેવાય કે જન્મ જ ઇમ્પોર્ટન્ટ એમ. પણ જ્યારે આપણે ગીતાને સ્ટડી કરીએ ત્યારે આપણા માઇન્ડમાં ક્લેરિટી આવી જાય કે ભગવાને ક્યારેય એવું નથી કીધું કે આ વર્ણ આશ્રમની જે વ્યવસ્થા એમને કરી છે, આ જેને કહેવાય કે વન ઓફ ધ બેસ્ટ સિસ્ટમ એમને બનાવી છે, એ ગુણ અને કર્મ. ભગવાન પહેલા જ કહી ગયા આપણને ગીતામાં, ગુણ કર્મ વિભાગ હશે, ગુણ અને કર્મથી વિભાગ કરી છે. તો આ બધા ગુણ આવશે તો આપણે બ્રાહ્મણ છીએ. શમ, દમ, તપ, બરાબર, શરીરનો સંયમ, મનનો સંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન વિજ્ઞાન, ધાર્મિકતા, આ બધા સ્વાભાવિક બ્રાહ્મણ ગુણો છે. શૌર્યમ તેજો દ્યુતિર્દાક્ષ્યમ યુદ્ધે ચાપ્ય પલાયનમ
દાન ઈશ્વરમ ભાવશ્ચ ક્ષાત્ર કર્મ સ્વભાવજમ. વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા. ઉદારતા એટલે કેવી? ક્ષમા કરવાની ઉદારતા. બાકી બીજી બધી ઉદારતા અલગ વાત છે. ક્ષમા કરતા પણ આવડવું જોઈએ. શક્તિ હોય છતાં પણ ક્ષમા કરી શકો તો એ ઉદાર કહેવાય. અને નેતૃત્વ, આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. કૃષિ ગૌરક્ષ્ય વાણિજ્યમ વૈશ્ય કર્મ સ્વભાવજમ. પરિચર્યાત્મકમ કર્મ શુદ્રસ્યાપી સ્વભાવજમ. ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શુદ્રોના કર્મ છે. શુદ્રોનું પણ બહુ મોટું સ્થાન છે. આપણા શરીરમાં મસ્તક જે છે એને બ્રાહ્મણ સાથે, જેને કહેવાય, કલ્પના કરી છે. કોઈ પણ સિસ્ટમને 4 ભાગમાં વહેંચી શકાય. શરીરને 4 ભાગમાં વહેંચવું હોય તો મસ્તક બ્રાહ્મણ છે, આપણા હાથ છે ક્ષત્રિય છે, આપણું ધડ જે છે અથવા પેટ જે છે વૈશ્ય છે, અને પગ જે છે એ શુદ્ર છે. તો પગ વગર શરીરનું ચાલે કંઈ? ના ચાલે ને. પગનું પણ એટલું જ મહત્વ છે જેટલું આપણા બીજા અંગોનું મહત્વ છે. પેટ છે, પેટ કામ ન કરે તો ચાલે? ન ચાલે. હાથ કામ ન કરે તો ચાલે? ન ચાલે. મસ્તક ના કામ કરે ચાલે? ન ચાલે. ઇવન કોઈ પણ સંસ્થા પણ જે હોય, કોઈ પણ ઓર્ગેનાઇઝેશન, એમાં પણ તમે જુઓ એક ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ તો હોય જ હોય. એ શું છે? વૈશ્ય છે, બરાબર. પછી એક પ્રોડક્શન કે કામ કરવાવાળું ડિપાર્ટમેન્ટ તો હોય, તો એ શું છે? એ શુદ્ર કામ કરે છે. એક પ્લાનિંગ હોય અથવા તો જેને કહેવાય કે ઓવરઓલ કંટ્રોલ મેનેજમેન્ટ હોય, તો એ બ્રાહ્મણ હોય છે. એક ઓવરઓલ જેને કહેવાય કે બિઝનેસનું ડિફેન્સ કરે, કે માર્કેટમાં એની શેર ટકાઈ રાખે, માર્કેટિંગ આ તે, તો એ બધું શેમાં આવે? ક્ષત્રિયમાં આવે. તો આ બધું અલગ અલગ દરેક જગ્યાએ 4 વિભાગ હોય જ છે. યત પ્રવૃત્તિર્ભૂતાનામ યેન સર્વમ ઇદમ તતમ સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. આ ફોટો જે છે ને એ CBSE ની બુકમાં પણ આવી ગયો છે, સ્ટાન્ડર્ડ 7 આઈ થિંક. સેમ આ જે ઇસ્કોનનો ફોટો છે કે 4 વર્ણો શું છે અને એને કેવી રીતે એનાથી મનુષ્ય જીવનનું શ્રેષ્ઠ ધ્યેય મેળવી શકાય એ એમાં બતાવેલું છે. તો જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, જે સર્વવ્યાપી છે, ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહી પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શુદ્ર હોય, એ પોતાના જીવનમાં જરૂર ભગવાનને લાવીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે. એક્સક્યુઝ મી, કોનું અનમ્યુટ છે? ઓકે. સો એ કરી શકે છે. એટલા માટે આપણે પણ, કારણ કે કલૌ શુદ્ર સંભવાય, એવું કહે છે કે કલયુગમાં બધા જ શુદ્ર છે. તો આપણે આપણા જીવનમાં કૃષ્ણજીને લાવીએ અને આપણે જીવનને સંપૂર્ણ કરી દઈએ. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માસ્ત્વનુષ્ઠિતાત સ્વભાવ નિયતમ કર્મ કુર્વન નાપ્નોતિ કિલ્બિષમ. આ શ્લોકને અને આ જે ચિત્ર છે એને જરા એનોલોજી સમજાવી આપશો? કોણ સમજાવશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. One hand is raised only. Okay. Yes. Only 2. Yes, Jalpa Mataji. Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. આ ચિત્ર એવું દર્શાવવા માંગે છે કે દરેકની કેપેસિટી અલગ અલગ હોય, તો એના એ પ્રમાણે એ લોકો કાર્ય કરી શકતા હોય. પછી આ શ્લોક સાથે આપણે ટેલી કરીએ તો કેવી રીતે ટેલી થાય? શ્રેયાન સ્વધર્મો વિગુણ, બરાબર ને? એટલે નિયતમ કર્મ, સર્વ પોતપોતાના કર્મ પ્રમાણે. એટલે આપણે જ્યારે વર્ણાશ્રમની જો વાત કરીએ તો એ પ્રમાણે બી સૌની બુદ્ધિ પ્રમાણે કામ કરે. બરાબર છે. અને પોતાના સ્વભાવ પ્રમાણે જ કામ કરે. એટલે સપોઝ મંકી છે તો એ જે રીતે એની બુદ્ધિ ઝાડ પર ચડવાની છે, તો એ વસ્તુ હાથી નથી કરી શકવાનો. બરાબર છે. અને માછલી છે તો એને તમે પાણીની બહાર મૂકી દેશો તો એનો સ્વભાવ તો પાણીમાં રહેવાનો અને એમાં તરવાનો, તો એ બહાર નહીં જઈ શકે, મરી જશે ત્યાં. એટલે પોતાના સ્વભાવ અને બુદ્ધિ અનુસાર જ કર્મ વર્તી શકે. હા, અને કરવું જોઈએ. થેન્ક યુ. આટલી જ સમજ છે પ્રભુજી. એની બરાબર છે, તમારી સમજ પરફેક્ટ છે માતાજી. થેન્ક યુ. સો શ્રેયાન સ્વધર્મો વિગુણ જેમ કીધું છે, એટલે અહીંયા અત્યારે તો આપણે કેવું થઈ ગયું છે કે સ્કૂલમાં, ક્લાસમાં હજારો છોકરાઓ હોય
અને બધાની કોમ્પિટન્સી કે ટેલેન્ટ માપવાની એક જ સ્ટીક છે આપણી પાસે કે મેથ્સની બુક હોય તો એ જ મેથ્સના દાખલાથી બધાનું ઇન્ટેલિજન્સ કે બધાની ટેલેન્ટ મેઝર કરવાની. એટલે આજે આ વેસ્ટ થઈ જે એજ્યુકેશન જે આવ્યું છે, વી ડોન્ટ વોન્ટ ટુ ક્રિટિસાઇઝ ધેટ, બટ યુ મેક ગોડ્સ આઉટ ઓફ મેન. તમે માણસોમાંથી ઘેટા બનાવી રહ્યા છો, રાઈટ? કે એક જ આ દેવી રીતે બતાવ્યું છે કે જે ઝાડ પર ચડી બતાવે એ નંબર 1. તો સ્વાભાવિક છે કે વાંદરો છે અને બાજુમાં પક્ષી છે, એ બે જણા તો આરામથી ચડી જ જવાના છે, બરાબર? તમે હાથીને કહેશો કે પેલી જેમ જલ્પા માતાજી કીધું પાણીમાંની મેછલીને કહેશો તો એના માટે તો મૃત્યુ સમાન છે, બરાબર? તો આપણે જે એ માની રહ્યા છીએ કે બધા એક જ દંડાથી માપવાના, તો એ યોગ્ય નથી. આપણને જે સ્વભાવ આપ્યો હોય એ પ્રમાણે કાર્ય કરવું જોઈએ. અને ભલે એ કાર્યમાં થોડીક ક્ષતિ હોય, થોડીક જેને કહેવાય કે ખોટ હોય, કંઈક પાપ હોય, કંઈક દોષ હોય, રહેવાનું જ છે. આપણે શરીર લઈને કોઈને કોઈ યોનિમાં આવ્યા છીએ. કોઈ જ કાર્ય એવું નથી, કોઈ જ કાર્ય, નોટ અ સિંગલ એક્ટિવિટી ઇઝ વિધાઉટ ફોલ્ટ. દરેક કાર્યમાં કંઈ ને કંઈક દોષ રહેલો જ હોય છે. પણ છતાંય ભગવાન કહે છે કે તમારા ભાગે જે કામ આવ્યું છે, સ્વભાવ નિયતમ કર્મ, જે આપણા સ્વભાવગત જે કામ આપણને મળ્યું છે એ કરતા રહેવું વધારે સારું છે, બરાબર? એટલે આપણને ક્યારેક એવું લાગે ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીન ઓન અધર પાર્ટ ઓફ ધ કોર્ટ. એટલે આપણા ઘરની બહારનું બધું આપણને સારું લાગે, બીજી વ્યક્તિનું કામ સારું લાગે. જો છોકરાઓ ભણતા હોય તો એને એવું સારું લાગે કે આ પપ્પાને સારું છે, નોકરી જવાનું છે. અને જે નોકરી કરતો હોય એને એવું લાગે કે ગૃહિણીને સારું છે, ઘરે રહીને ખાવાનું બનાવવાનું છે, એને કોઈ બહારની ઝંઝટ નથી. ગૃહિણીને એવું લાગે કે છોકરાઓને સારું છે, એમને કંઈ જવાબદારી નથી, એમને તો 2 ટાઈમ ખાવા પીવાનું, રમવાનું અને થોડુંક ભણવાનું. એટલે આવી રીતે દરેકને બીજાનું કામ સારું લાગે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણને જે મળ્યું હોય એ આપણે કરતા રહેવું જોઈએ. એટલે ભગવાન એવું કહે છે કે જે કંઈ પણ કામ તમને મળ્યું છે એમાં મને યાદ કરીને કરતા રહો, તો ધેન એ આપણે પાપથી પ્રભાવિત થતું નહીં. જે આત્મસંયમી અનાસક્ત છે, સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિ ની સર્વોચ્ચ સિદ્ધ અવસ્થા પ્રાપ્ત કરે છે તેવો વ્યક્તિ. આપણે ગૃહસ્થ છીએ કે ગૃહમેધી? ગૃહમેધી એટલે શું કે ખાલી ભોગ ભોગવવા માટે આપણે ગૃહસ્થ જીવન જીવતા હોઈએ તો ગૃહમેધીમાં આવીએ. અને ભગવાનને યાદ રાખીને અને ભગવાનને સેન્ટરમાં રાખીને જો આપણે જીવન જીવીએ તો ગૃહસ્થમાં આવીએ. ઘણા લોકો કહે છે આઈ એમ હાઉસ હોલ્ડર, હું ગૃહસ્થ છું, પણ ગૃહસ્થમાં ના આવીએ આપણે. કારણ કે ભગવાનની ડેફિનેશન પ્રમાણે ગૃહસ્થ કોણ છે? જેના સેન્ટરમાં ભગવાન હોય છે. બ્રહ્મભૂત પરસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમ સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરમ. હવે 54 થી લઈને 66 સુધીના શ્લોક જે ગીતાના હવે કન્ક્લુડિંગ શ્લોકાસમાં છે, એમાં ભગવાન અલ્ટિમેટલી આ બ્રહ્મનું આખું જે કન્ક્લુઝન છે એ એવું કહે છે કે મારી ભક્તિમાં છે. જો ભગવાને એવું નથી કીધું મદ યોગેન, મદ કર્મેન, મદ જ્ઞાનેન, મત તપેન, કશું જ નથી લાયા. મદ ભક્તિમ લભતે પરામ, એટલે તે મારો ભક્ત જ શુદ્ધ ભક્તિ પામે છે. એટલે આપણે સમજવાનું છે કે ભક્તિ જ સર્વશ્રેષ્ઠ છે. ગીતાના એન્ડમાં પણ ભગવાન ભક્તિને લઈને આવ્યા છે. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા એટલે આપણે હંમેશા આનંદમય રહેવું જોઈએ. કોઈ પણ પરિસ્થિતિ હોય આપણે દુઃખી ન રહેવું જોઈએ. દુઃખી માણસ શું ભગવાનને યાદ કરી શકવાનો, રાઈટ? દુઃખી છે મતલબ એને કંઈક જોઈએ છે, અથવા તો એની કંઈક ઈચ્છા છે જે પૂરી નથી થઈ, તો એ વ્યક્તિને કંઈક દુઃખ રહેવાનું. તો દુઃખ આપણી જે છે અથવા કોઈ તકલીફ છે તો એ જે છે એને આપણે યાદ કર રહીએ તો પ્રસન્ન ના બની શકીએ. પ્રસન્ન ન બની શકીએ તો પછી આપણે આ રીતે ભગવાનની ભક્તિ હાસિલ ના કરી શકીએ. ન સોચતી ન કાંક્ષતી એટલે કંઈક શોખ બી નથી કરતો અને કંઈ ઈચ્છા પણ નથી કરતો. અને સમ સર્વેષુ ભૂતેષુ, અહીંયા દેખાય છે જેટલા બી પ્રાણીઓ છે, પક્ષીઓ છે, વનસ્પતિ છે, બધામાં ભગવાનને જોઈ શકે છે. આવો એક શ્લોક આગળ પણ આવી ગયો, બરાબર? સુનીચે ને સ્વપાકે છે પંડિતા સમદર્શિના, એવું જ અહીંયા ભગવાન કહે છે સમ સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરામ. ભક્ત્યા મામ અભિજાનાતિ યાવાન્યશ્ચાસ્મિ તત્વત તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. જો આ શ્લોકનો મિનિંગ બી કેટલો સરસ છે. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે, બાકી કોઈ જ ના જાણી શકે. until and unless we check the path of ભક્તિ, ભક્તિનો માર્ગ ન પકડીએ તો ભગવાનને ભગવાન તરીકે ઓળખી જ ના શકાય, કોઈ ચાન્સ નથી. આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. રસ્તો બતાવી દીધો.
ભગવાનની એવી ચેતનામાં રહીએ, આપણે ભગવાનના ભક્તો વચ્ચે રહીએ. પ્રભુપાદ તો એવું કે છે, બહુ મોટી વાત છે, કે બીજું કાંઈ ના થાય તો ભગવાનના ભક્તોની વચ્ચે રહેવું, એટલે ઓટોમેટિકલી ભક્તિ તો તમારે થઈ જ જશે. બરાબર, એ એક મોટો બેનિફિટ છે એનો. નામાનિષ્ઠા દાસ પ્રભુએ આ ગીતાનો મહાયજ્ઞ ચાલુ કર્યો અને લગભગ 5.5 લાખ લોકો ભાગ લઈ ગયા અને હજી પણ એ યજ્ઞ ચાલ્યા કરે છે. હું એમના ચરણોમાં વંદન કરીને ખૂબ એમને અભિનંદન આપું છું કે આ રીતે શું થાય છે કે એક ભક્તોનું ગ્રુપ બને છે અને એકબીજામાંથી પ્રેરણા મળે છે. આપણે એકબીજાની સાથે હોઈએ તો જેને કહેવાય કે પેલી એક કરંટ વાળો લાઈવ વાયર હોય, એને પકડેલો હોય તો એક વ્યક્તિને કરંટ લાગે, પછી એ વ્યક્તિને બીજો અડે તો એને પણ કરંટ લાગે, ત્રીજાને પણ લાગે, ચોથાને પણ લાગે, એવી રીતે. એટલે આપણને એક એવું પ્લેટફોર્મ મળ્યું કે જ્યાંથી આપણે સાથે ભક્તિ કરી શકીએ, ભગવાનને યાદ કરી શકીએ અને આ બધું કરીને અલ્ટિમેટલી શું, તો ભગવાનના ધામમાં પાછા જઈ શકીએ. કેટલું સુંદર દ્રશ્ય છે, તમે જુઓ. ભગવાનનું ધામ છે, બધા જ જે ભક્તો છે ભગવાનની સેવા કરી રહ્યા છે અને અદ્ભુત જગ્યા છે, ઝરણા વહી રહ્યા છે, સુંદર જેને કહેવાય પુષ્પો છે, વિમાન છે ભગવાનનું, ગરુડજી છે. સો ધીસ ઇઝ હાઉ હિઝ એબોડ ઇઝ. ભગવાનનું ધામ આવું છે. સર્વ કર્માણ્ય વિકુર્વા કુર્વાણો મદપાશ્રય યત પ્રસાદાદ વાપનોતિ શાશ્વતમ મત્પદમ અવ્યયમ. મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત, જુઓ, મારો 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 કરીને કહે છે ભગવાન. આટલું પર્સનલ બનતા હોય ભગવાન, અને છતાંય આપણે કહીએ કે ભગવાન તો ઇમ્પર્સનલ છે ને જ્યોતિ છે ને બ્રહ્મ છે, એવું બધું આપણે વિચારીએ ને ઓમ આંખો બંધ કરીને આપણે જ્યોતિ જોઈએ ને એ બધું આપણે વિચારતા રહીએ, અથવા તો હું જ ભગવાન બની જાઉં, એ બધું વિચારતા રહીએ, તો એ આપણી મોટામાં મોટી જેને કહેવાય કે કમનસીબી છે. કેવું કહે છે, મારા રક્ષણમાં રહેલો, બરાબર, મારો શુદ્ધ ભક્ત, બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં ફરીથી પાછું મારી કૃપાથી સનાતન અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. અહીંયા પ્રભુપાદનો ફોટો છે. પ્રભુપાદ ભગવાનના ધામમાંથી સ્પેશિયલ મોકલેલા જેને કહેવાય એન્વોય હતા અને આ ઘણા બધા લોકોને પોતાની સાથે લઈ ગયા છે. ચૈતન્ય મહાપ્રભુનો પણ ફોટો છે પાછળ. મત ચિત સર્વ દુર્ગાણી મત પ્રસાદા તરિષ્યસી અથ ચિત્તમ અહંકારાન શોષ્યસી વિનક્ષ્યસી. જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. તો ગેરંટી આપી છે. આપણા બધા જ જે વિઘ્નો છે એને આપણે પાર કરી દઈશું. પરંતુ જો મિથ્યા અહંકાર વશ આવી ચેતનામાં કાર્ય નહીં કરે, મારી વાત નહીં સાંભળે, તો તું નષ્ટ થઈ જઈશ. આવું સર જેને કહેવાય કે ધમકી વાળું પણ વાક્ય ભગવાન બોલે છે. વિનક્ષ્યસી, નષ્ટ થઈ જશે. નષ્ટ થવું એટલે શું, કે આપણે જે યોનિમાં છીએ એનાથી બદતર યોનિમાં જન્મ લેવો, તો એ થઈ જાય. જો આપણે એવું ના વિચારીએ કે આપણે કૃષ્ણજીની જે ભક્તિ છે એમાં ભળી જઈએ, એમના ભાવના ભાવિત થઈ જઈએ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. કેવું છે કે દરેક વ્યક્તિના હૃદયમાં ભગવાન કહે છે હું વસેલું છું. સુરિદમ સર્વભૂતાનામ આવ્યું હતું ને આગળ, એવું હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ. અને કેવું છે, આ માયા જે છે એ ભ્રમિત કરી દે છે. જેવી રીતે અહીંયા દેખાય છે કે આપણે ઓરિજિનલ છીએ જ નહીં. બહાર જે મશીન છે, યંત્રારૂઢાની, કેવું નામ આપ્યું છે, શરીરનું નામ યંત્ર આપ્યું છે, મશીન છે, શરીર ઇઝ અ મશીન. તમે એવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણમાં જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી તથા સનાતન ધામને પામીશ. એટલે ભગવાન પોતે જ કહે છે. આ જે ફોટો છે એ કોનો છે? હુ કેન ટેલ? આ ફોટો કોનો છે? યસ, નામ સાથે કહેવાનું છે. કેટલાને આવડે છે એ તો મને ખબર પડે. ચાલો ચાલો ચાલો, 7 જણાનો હાથ થયો છે. જો પહેલી વ્યક્તિથી ખોટું પડશે તો બીજાને મોકો મળશે, એટલે હાથ તો ઊંચો કરવો જ જોઈએ. વાહ, so many hands. Yes, thank you everybody. I am so happy. તમે બધા બહુ ધ્યાનથી સાંભળી રહ્યા છો એનો પુરાવો છે. Yes, thank you very much everybody. We will give first chance to Ashwin Patel Prabhu. Yes, Hare Krishna. ભગવાન જગન્નાથ. ભગવાન જગન્નાથ છે. થેન્ક યુ વેરી મચ. એમની આગળ કોણ છે જે ઝાડુ વાળી રહ્યા છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.
નથી ખબર. ઓકે હા એ ખ્યાલ નથી. ઓકે ઓકે, મારે એ જ જાણવામાં વધારે ઇન્ટરેસ્ટ છે. સો આઈ વોન્ટ ટુ નો. ઓકે, હુ એલ્સ? જયશ્રી માતાજી, નીલા પરમાર માતાજી, નિકિતા મોદી માતાજી, કેવુર રાવલ પ્રભુ, ઓકે, કેવુર વાઘેલા પ્રભુ અને વંદના મહેતા માતાજી. ઓકે, સો વી ગો ટુ નીલા માતાજી. ઓકે, હરે કૃષ્ણ. એક મિનિટ, કર્સર કેમ નથી આવતું? નીલા માતાજી. એ પ્રભુજી હરે કૃષ્ણ. એ ત્યાંના ઓરિસ્સાના કઈક રાજા છે ને એ એનું ઝાડુ લગાવે છે, એવી કઈક સ્ટોરી છે. બરાબર છે, સ્ટોરી બરાબર જ છે, પરફેક્ટ તમે બોલ્યા છો. હવે ખાલી છેલ્લી વસ્તુ રહી ગઈ, નામ. એના માટે ત્રીજા કોઈને પૂછ્યું. હા, એનું નામ નથી ખબર મને. થેન્ક યુ હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. ઓકે, નામ કોને ખબર છે? હજી વન મોર પર્સન કેન બી ગિવન એન ઓપોર્ચ્યુનિટી. હા, થોડા હાથ ઊંચા નીચા થઈ ગયા હો, કારણ કે નામ ખબર ના હોય એવા લોકો બી હોય ને, એટલા માટે. ઓકે ઓકે, ઓનલી 4 હેન્ડ્સ જેમને નામ ખબર છે. ઓકે, સો આજે વંદના માતાજી પણ નથી બોલ્યા. અચ્છા, ઘણા બધા છે. ઓહો, ઓકે, વી ગો ટુ હેતલ માતાજી. હરે કૃષ્ણ હેતલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો. ગજપતિ મહારાજ જે નહીં, ગજપતિ મહારાજ તો નથી. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, વંદના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે. ઇન્દ્રદુમ્ન. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. ઇન્દ્રદુમ્ન રાજા છે. ઇન્દ્રદુમ્ન ઇન્દ્રદુમ્ન. ઇન્દ્રદુમ્ન હેલો. નથી માતાજી. નથી હેલો. નથી માતાજી, ઇન્દ્રદુમ્ન નથી. હરે કૃષ્ણ. ઓકે, જયશ્રી માતાજી. યસ, હરે કૃષ્ણ. જયશ્રી માતાજી. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. પણ મેં તો પેલા રાજા હશે એમ કરીને એના માટે હાથ રેઝ કર્યો. ઓકે ઓકે ઓકે, વી હેવ કેવુર પ્રભુ. યસ, કેવુર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ યસ, પ્રભુજી, દંડવત પ્રણામ. બોલો Am I audible? બોલો હા બોલો. પ્રભુજી, આ દ્રશ્ય જગન્નાથ રથયાત્રાનું દ્રશ્ય છે અને આજે ઝાડુ મારી રહ્યા છે રુદ્ર છે. Yes. જે જગન્નાથની રથયાત્રા ભગવાન જગન્નાથ રથ છે, ઝાડુ છે. બરાબર એમનું નામ છે, છે પ્રતાપ રુદ્ર. પ્રતાપ રુદ્ર. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો પ્રતાપ રુદ્ર. રુદ્ર મહારાજ, કિંગ ઓફ ઓરિસ્સા. બરાબર છે, બરાબર છે. થેન્ક યુ. સરસ. સો પ્રતાપ રુદ્ર છે, સોનાના ઝાડુથી ઝાડુ વાળે જગન્નાથજીની આગળ આગળ. ખૂબ જ ભગવાનના ભક્ત હતા અને એમની બહુ જ સરસ કથા છે. એવી કથા છે કે ભગવાન રાજા હોવા છતાં ભગવાનની ભક્તિમાં ખૂબ જ સંલગ્ન હતા અને એમને એ વખતે ચૈતન્ય મહાપ્રભુ ત્યાં આગળ પુરીમાં વિરાજતા હતા. તો એમને ચૈતન્ય મહાપ્રભુના દર્શન કરવા જવું હતું. તો ચૈતન્ય મહાપ્રભુના જેટલા બી મેઇન જે કહેવાય પાર્ષદો, એમને બધાને એમને કીધું અને એ પાર્ષદોએ ચૈતન્ય મહાપ્રભુને કીધું તો ચૈતન્ય મહાપ્રભુએ ના પાડી દીધું કે હું રાજાને ના મળું, જે લક્ષ્મીમાં આળોટતો હોય એને મારાથી મળાય નહીં. એમના બધા જ પાર્ષદો ભક્તો કે પ્રભુ તમને શું કહેવું કે આ રાજા રાજા નથી, એ તો જેને કહેવાય કે ખૂબ જ જેને કહી શકાય કે ઉચ્ચ કક્ષાનો ભક્ત છે, તમે એને તો મંજૂરી આપો. ભગવાન ચૈતન્ય મહાપ્રભુને તો બેન્ચમાર્ક એસ્ટાબ્લિશ કરવાનો હતો ને, એટલે એમને ના પાડી દીધી કે હું નહીં મળું. અને ભગવાન જે છે એમની દયા જે છે એ ભક્તો દ્વારા વધારે કરે છે. બરાબર. એટલે ભક્તને જો ઈચ્છા હોય તો ભગવાનના દર્શન જરૂર કરાવી દે. આવો દાખલો આપણે પહેલા પણ જોયો હતો, રાઈટ, જ્યારે નૃગ રાજાના કેસમાં વાત કરી હતી. એટલે ચૈતન્ય મહાપ્રભુના બધા જ ભક્તો કહે છે પણ પ્રભુ માનતા નથી.
અને રાજા ખૂબ નિરાશ થઈ જાય છે કે મને ચૈતન્ય મહાપ્રભુ દર્શન નહીં આપે. એમને ખબર હતી, કારણ કે એ ભક્ત હતા ને, એમને ખબર હતી કે કૃષ્ણજી પોતે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા છે અને મારે એમના દર્શન કરવા જોઈએ. અને બધી જ વ્યવસ્થા ચૈતન્ય મહાપ્રભુની જે આખી પાર્ટી હતી, એટલે જે લોકો હતા, આ બધાને ખૂબ વ્યવસ્થા આપતા, પણ ઓફિશિયલી મળવાની ના પાડી દીધી. અને પછી એમના જે ભક્તો હોય છે એ એમને ઉપાય પણ બતાવે છે કે રથયાત્રા વખતે તમે જ્યારે રથયાત્રા અમુક મુકામે પહોંચે ત્યારે જગન્નાથપુરીમાં એક બગીચો છે, તો પ્રભુ ત્યાં આગળ જાય છે અને ત્યાં એ સર્વસામાન્યને એમના દર્શનનો લાભ મળે છે. તો ત્યારે તમે એમના દર્શન લેજો. અને ત્યારે રાજા જે છે પોતાનો સમગ્ર વૈભવ ત્યાગ કરીને સામાન્ય વ્યક્તિની માફક જાય છે અને ભગવાનને ત્યાં આગળ જેવા જોવે છે ત્યાં જ પડીને આંખોમાંથી અશ્રુની ધારા વહી જાય છે એને. અને એટલો એની ભક્તિ હોય છે અને ચૈતન્ય મહાપ્રભુ તરત એને આશીર્વાદ આપે છે. ભગવાનને ખબર છે, પણ તમે જુઓ દયા જે છે, જે કહેવાય કે આશીર્વાદ છે, એ ભક્ત દ્વારા ભગવાને એને ફળીભૂત કરાવડાયો ભગવાને. એટલે બહુ મોટી વાત છે કે ભગવાનનું ક્વોલિફિકેશન્સના જે લેવલ્સ હોય એ હાઈ હોઈ શકે છે, પણ ભગવાનનો ભક્ત બહુ દયાળુ હોય છે. એ ઘરે ઘરે જઈને પેલું દાળ ઠોકે કે તમે ભગવાનનું નામ લો, બરાબર. એટલે એવી રીતે આપણે આમાંથી આ જ્ઞાન લેવાનું છે. આ પ્રસાદ જે છે ભગવાનની શરણાગતિ છે, ભક્ત દ્વારા પકડીએ તો ઈઝી થઈ જાય. ઇતિ તે જ્ઞાનમ આખ્યાતમ ગુહ્યાત ગુહ્યતરમ મયાત વિમુષ્યતે શૈત દશેષેણ યથેચ્છસી તથા કુરુ. જો છેલ્લે કહી દીધું કે મેં તને આટલું ગુહ્યતર જ્ઞાન મેં તને આપ્યું, સિક્રેટ, હાયર સિક્રેટ અને ટોપ સિક્રેટ, પણ તારી જે ઈચ્છા હોય કર. હવે તને જે કરવું હોય તું કર. ભગવાન પણ, લોકો એવું કહે છે આપણને, કેમ અહીંયા આગળ સહન કરવા માટે છોડી મૂક્યા છે? આટલો બધો પ્રોબ્લેમ છે લાઈફમાં, ધન કમાવાનો સંઘર્ષ, ફેમિલીને નિભાવવાનો સંઘર્ષ, કોરોના સામે લડવાનો સંઘર્ષ, અને રોજ નવા નવા સંઘર્ષ ના હોય ત્યાંથી ઉત્પન્ન થઈ જાય તો શું કામ મૂક્યા? બરાબર. અને હજી તો આપણે અહીંયા ભારતમાં છીએ, જે અફઘાનિસ્તાનમાં હોય અને ખબર પડે યુએસના જે ટોપ નોચ જે કહેવાય ઇન્ટેલિજન્સ ના બોસ, એને પણ કીધું કે 11 દિવસમાં આવું થઈ જશે, એની કલ્પના આખી પૃથ્વીમાં કોઈ ના કરી શકે. બરાબર. કે આખા દેશનું જે સત્તા પલટો થઈ જાય અને ત્રાસવાદીઓ લઈ લે, એવું તો કે અમને ખબર જ નથી. હવે તમે વિચારો કે આખા વિશ્વની ટોપ મોસ્ટ ઇન્ટેલિજન્સ એજન્સી એવું કહેતી હોય કે અમને પણ ભનક નથી, તો આપણે કોણ છીએ એમાં? બરાબર, આપણે કાંઈ જ નથી. એટલા માટે આપણે એવું વિચારીએ કે આપણને અહીંયા સહન કરવા મૂક્યા છે, તો એનું કારણ એ છે કે ભગવાન છેલ્લે બધું આપણી ઉપર છોડી દે છે. કોઈ પણ સંબંધ હોય એ બે વ્યક્તિનો સંબંધ તો જ સારો અને જેને કહેવાય સ્ટ્રોંગ, શક્તિવાળો અને સાચો કહેવાય જો એમાં ઇન્ડિપેન્ડન્સ હોય. દાખલા તરીકે બે પ્રેમી હોય અને બે પ્રેમી લગ્ન કરે અને પછી એક જે છે એ બીજા ઉપર પોતાનો અધિકાર જમાવવાનો પ્રયત્ન કરે કે આમ જ કરવું જોઈએ, આમ જ ખાવું જોઈએ, આમ જ રહેવું જોઈએ, તો પછી એ પ્રેમ જે છે એનું બાષ્પીભવન થઈ જાય. કેમ? તો કે જે ઇન્ડિપેન્ડન્સ હોય એ જતી રહે છે. એટલે કોઈ પણ સંબંધમાં સ્વતંત્રતા બહુ જ મહત્વની વાત છે, રાઈટ? તો એ જે સ્વતંત્રતા છે એ ભગવાન આપણને આપે છે કે તને ઈચ્છા છે, તારે ભોગ ભોગવવો છે, જાઓ પૃથ્વી લોકમાં જાઓ, તમે માયાથી ગ્રસિત થાઓ, તમારી મન પડે ત્યાં સુધી ભોગવો, તમારે જેવી જરૂર હોય એવું બોડી તમને આપીશું, એક પછી એક એવી યોનિમાં જન્મ આપીશ કે જે ઈચ્છાઓ હોય બધી પૂરી થયા જાય. અને છતાં હું રાહ જોઈશ. મને પણ દુઃખ થાય છે કે મનુષ્ય સ્થાનિક કરશતી, એટલે તમને દુઃખ થાય છે એને જોઈને મને પણ દુઃખ થાય છે, પણ આઈ વિલ વેઇટ ફોર એવર, જ્યાં સુધી પાછા નહીં આવો ત્યાં સુધી. અને અહીંયા ભગવાન અર્જુનને પણ એવું જ કહે છે. એમાંથી આપણે સમજવાનું છે કે ભગવાને આપણાને પણ આવું કીધેલું છે કે તારી જેવી ઈચ્છા હોય એમ કર. સાચા મા બાપ હોય એ જાણે, પણ એમ કે ઓકે, ઇફ યુ વિશ યુ ડુ, અને લેટર ઓન યુ વિલ કમ બેક ટુ મી. મને ખબર છે તું મારો પુત્ર છે, મારી પાસે પાછા આવવાનું છે, પણ હું મારા વિચારો, મારું ડિસિઝન તારી ઉપર થોપીશ નહીં. યથેચ્છસી તથા કુરુ. અર્જુન ઉવાચ નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા ત્વત્પ્રસાદાન્મયા અચ્યુત. ફરીથી અચ્યુત કીધા. જુઓ, પહેલા અધ્યાયમાં અચ્યુત કહીને કીધું હતું કે રથને વચ્ચે લઈ લો, અને અહીંયા આગળ ફરીથી અચ્યુત કહીને કીધું છે કે હવે તમે મારા રથને સહી જગ્યા ઉપર લઈ આવ્યા છો. નષ્ટો મોહ, મારો મોહ નષ્ટ થઈ ગયો છે. સ્મૃતિર્લબ્ધ્વા એટલે મને બુદ્ધિ આવી ગઈ છે, મને મેમરી આવી ગઈ છે. ત્વત્પ્રસાદાત્મયા અચ્યુત, મને તમારો પ્રસાદ મળ્યો છે. સ્થિતો અસ્મિગત સંદેહ, મારો બધો જ સંદેહ જતો રહ્યો છે. અને શું કરીશું? કરીશે વચનમ તવ, તમે જેમ કીધું છે, તમારો જે આદેશ છે એ પ્રમાણે હું કરીશ. આને કહેવાય પૂર્ણ શરણાગતિ. ગીતાને આપણે એક જ શબ્દમાં કહેવું હોય તો આપણે બીજા અધ્યાયમાં ભણ્યા શું? ભગવત શરણાગતિ. અને ભગવત શરણાગતિ
જેટલી વધારે થાય એટલું ગીતાનું જ્ઞાન આપણું વધારે અંદર ઉતરે. ભગવત શરણાગતિ એ અર્જુન પાસેથી આપણે શીખવાની છે. મન મના ભવ મદ ભક્તો મદિયાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી મત સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી મેં. ભગવાને 3 વસ્તુ કરવાની કીધી. મન મના, જો આ આખું પર્સનલાઇઝેશન થઈ ગયું. ભગવાન પોતે પર્સનલાઇઝ કરે છે, પોતાની સાથે એક વ્યક્તિની સાથે કેવી રીતે જોડાય એ ટાઈપનું. મન મના ભવ, તારું મનમાં મને જ રાખ, સદૈવ મારું ચિંતન કર. મદ ભક્તો, મારો ભક્ત બન. જુઓ, ભગવાન એવું નથી કીધું કે મદ યોગી, મારો યોગી બન. મદ કર્મી, મારો કર્મિક બન. મદ જ્ઞાની, મદ તપસ્વી, કશું નથી કીધું. ભગવાને કીધું છે મદ ભક્તો. પછી મદયાજી એટલે મારી પૂજા કર. બીજા કોઈની પૂજા કરો કે ના કરો એવું નથી કહેતા. એવું કહે છે મારી પૂજા કર તું. બરાબર? એટલે આપણે સમજવાનું છે, આપણે એટલા બુદ્ધિશાળી થવાનું છે. મામ નમસ્કુરુ, મને પ્રણામ કર. બરાબર? મામ એ વૈશ્યસી સત્યમ તે, હું તને આનું વચન આપું છું. પ્રતિજાની પ્રિયોસી મે, અને કારણ કે તું મારો બહુ હાલો મિત્ર છે એટલે વચન આપું છું. આ શ્રી રાધા ગોવિંદ છે. આમની સામે રવિવારે આપણે જેને કહેવાય પ્રણ લેવાનો છે. તમારા બધામાંથી જેને પણ શ્રદ્ધાવાનનું ફોર્મ ભર્યું છે અથવા ભરવાના છે તો ત્યારે આ શ્લોક યાદ કરવાનું. બરાબર? ભગવાનને પ્રણામ કરવાના અને ભગવાનના ભક્ત બનવાનું. આપણે પ્રણ લેવાનું. તો ભગવાન જે કહે છે કે હું વચન આપું છું કે તું નિશંક મારી પાસે આવીશ. સર્વધર્માન પરિત્યજ્યમ મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. જુઓ, આ આપણે વાત થઈ કે આપણા બધા કામોમાં દોષ હોય છે, પાપ હોય છે. તો ભગવાન એમાંથી છુટકારો આપી દે છે કે તારા બધા જ પાપો જે છે એમાંથી હું ઉદ્ધાર કરી દઈશ. મા શુચ એટલે ડરીશ નહીં. કેવું સરસ જેને કહેવાય કે એ ગેરંટી આપી છે. મામેકમ શરણમ વ્રજ, મામેકમ મારા એકલાનું શરણ લેવાનું કીધું છે. પછી આટલા બધા દેવી દેવતાઓ છે, તમે કોઈનું બી શરણ લઈ લો તો પછી એની કોઈ ગેરંટી નથી. બરાબર? અહીંયા ભગવાન કૃષ્ણજી પોતે કહે છે મામ એકમ. એવું કહી શક્યા હોત કે મામ શરણમ વ્રજ, મારા શરણ આવ. પછી બીજા બધાનું શરણ જા કે ના જા એ અધ્યાર રહી ગયું હોત અથવા તો અનએટેન્ડેડ રહી ગયું હોત. પણ અહીંયા આગળ તો બહુ જ પર્ટિક્યુલર ભગવાન બને છે. એક એક શબ્દનું સિલેક્શન તમે જુઓ. મામ એકમ, મામ એટલે હું અને એકમ એટલે માત્ર હું, બીજું કોઈ નહીં. મામ એકમ શરણમ વ્રજ. શરણું લેવું હોય તો કોનું લેવું? ટોપ બોસનું લેવું ને, સૌથી મોટા માણસનું શરણું લેવું. એટલે મારા એકલાના શરણે આવો એવું ભગવાન કહે છે. એ શરણાગતિ આપણે ડેવલપ કરવી જોઈએ. ઇદમ તે ના તપસ્કાય ના ભક્તાય કદાચન ના ચાસુ શુશ્રુવે ન ચ મામ્યોભ્ય સુયતિ. જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી, ભક્તિમાં પરોવાયેલા નથી, તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. એટલે આ બધાને અપાય નહીં. જેનામાં અમુક ક્વોલિટીઝ હોય. તમે બધાએ આ ગુણો દેખાડ્યા છે. તમે બધા 9 વાગે એટલે ડોટ ટાઈમ, અને અમુક લોકો તો 8:15 કે 8:30 પણ આવી જાય છે. એ તમે સંયમ દાખ્યો છે. બીજી બધી પ્રવૃત્તિઓમાંથી તમે સંયમી થયા છો, તમે નિષ્ઠાવાન થયા છો. બરાબર? કે ભાઈ ના, મારે આ પૂરું કરવું છે. તમારે નિષ્ઠા છે અને ભક્તિ પણ શરૂઆત કરી છે, જપ કરવાનું ચાલુ કર્યું છે. તો આ 3 છે એટલા માટે આ જ્ઞાન તમને આપી શકાય છે. નહીં તો મોટા ભાગના વચ્ચેથી ડ્રોપ થઈ જાય. એનું કારણ શું? કારણ કે આ ગુણો કેળવ્યા ના હોય તો ભગવાન જ એવી પરિસ્થિતિ ક્રિએટ કરે તો કારણ કે એમનામાં દ્વેષ હોય છે, થોડો ઈર્ષા હોય છે ભગવાન પ્રત્યે, એટલા માટે એ ન કરી શકે. તો આપણે જરૂર આ પૂરું કરવું જોઈએ. ય ઇદમ પરમમ ગુહ્યમ મદ્ભક્તે સ્વભિધાસ્યતિ ભક્તિમ મયી પરામ કૃત્વા મામે વૈશ્યત્ય સંશય. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. હવે અમે બધા શું કામ કરીએ છીએ એની આ સિક્રેટ છે કે દાખલા તરીકે 550 કરતા વધારે સ્વયંસેવકો છે, વોલેન્ટિયર્સ છે. કેટલા બધા વોલેન્ટિયર્સ છે તમે અહીંયા જુઓ છો. ઇવન આપણી સાથે પણ દાખલા તરીકે ખુશી માતાજી છે, તો એ ગ્રુપ એડમિન અને ઝૂમ એડમિનનું કામ કરે છે. બીજા બધા સવારની બેચ વાળા પણ છે. તેજસ પ્રભુ છે. એક આપણે જ્યારે ગીતાના શ્લોક બોલવા માટે આવેલા એવા તો ઘણા બધા છે. દિશા માતાજી છે, ક્રિશા માતાજી જે છે એમના ફાધર છે, જલ્પા માતાજી છે, ભજન ગાય છે. તો આવી રીતે કંઈ ને કંઈ સેવા આપે છે આ બધા શિક્ષકો જે છે 55 કરતા વધારે. તો એ બધાનું સિક્રેટ શું છે? તો આ શ્લોકને કારણે બધા કામ કરી રહ્યા છે કે ગીતાનું રહસ્ય બતાવવામાં જો આપણે કંઈક પ્રદાન કરી શકીએ તો ભગવાન કહે છે કે એમને શુદ્ધ ભક્તિની પ્રાપ્તિ થશે અને એ મારી પાસે પાછા આવશે. અને એમાં સંશય ન રાખતો, એમાં લેશ માત્ર પણ શંકા નથી. તમને બધાને પણ ખૂબ ખૂબ આહ્વાન છે કે જે પણ પોતાનો થોડો ઘણો સમય અને શક્તિ આપી શકતા હોય જરૂર સ્વયંસેવકના ગ્રુપમાં જોડાઓ. થોડા સમય પહેલા મેસેજ સર્ક્યુલેટ થયો હતો
ખુશી માતાજીને વિનંતી કરીશ કે ફરીથી પણ એ સર્ક્યુલેટ કરી દે. તો કંઈક ને કંઈક પ્રકારે સેવા આપો. નામાનિષ્ઠા પ્રભુ તો એવું ભાર દઈને કહે છે કે તમારે ગીતાના જ્ઞાનને જો ટકાવી રાખવું હોય તો સેવા કરવી બહુ જરૂરી છે. એટલે પ્લીઝ ડુ વોલેન્ટિયરિંગ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ મેનેજ ઓલ ધીસ થિંગ્સ. નાના નાના બધાના સેવા હોય ને તો જ આ બધું શક્ય છે, નહીં તો એ શક્ય નથી. કેટલી બધી સૂચનાઓ આવે છે. તમે જોઈ ગ્રુપમાં એક શ્રદ્ધાવાનની સૂચના હોય, પછી લેવલ 2 ની સૂચના હોય, ક્વિઝની સૂચના હોય, એકાદશીની સૂચના હોય. આ બધી ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવાની, પછી એનું પ્રૂફ રીડિંગ કરવાનું, અને દરેક વખતે કંઈકનું કંઈક ચેન્જ હોય એમાં કંઈ બધું સેમ ના હોય કે દર વખતે કોપી પેસ્ટ કરીને લગાવી દેવાય. એટલે એ બધું જ મહેનત છે. રાઈટ ટાઈમે થવું જોઈએ કોમ્યુનિકેશન. ઘણા બધા ભક્તોના પાર્ટિસિપન્ટ્સના મેસેજ આવતા હોય, મને આ ઇન્ફોર્મેશન નથી મળી, મને પેલી પ્રોબ્લેમ છે, ક્વિઝ એટેમ્પ કરવામાં પ્રોબ્લેમ છે, એ બધું સોલ્વ કરવામાં હોય જરૂર હેલ્પની. તો એ બધું જો કરીએ તો ભગવાન કહે છે કે એને મારી ભક્તિ મળશે અને એ મારી પાસે પાછો ચોક્કસ આવશે. મેં તમને કીધું કે આ 550 વોલેન્ટિયર ને 55 કરતાં વધારે શિક્ષકો, ટોટલ 600 થી વધારે લોકો છે. બધા જ પોતપોતાના પ્રોફેશનમાં બિઝી હોય છે અને એમાંથી સમય કાઢી અને આ બધું કરતા હોય છે. તેનું કારણ આ છે. નામાનિષ્ઠા પ્રભુએ બહુ જ ડિટેલમાં સમજાવેલું છે અમને બધાને કે કરશો તો ભગવાન ચોક્કસ તમને ભક્તિ આપશે. અને આપણા બધામાં સૌથી મોટા ભક્ત છે પ્રભુપાદ, કે એમને પોતાના જીવને જોખમમાં મૂકી 70 વર્ષે પણ 2 હાર્ટ એટેક સાથે અમેરિકા ગયા અને અમેરિકામાં પણ 2 વર્ષ સુધી એવી સ્ટ્રગલ કરી કે કોઈ ઓળખતું નહોતું, અને છતાંય આપણા બધા માટે આ જ્ઞાન લાવ્યા. ન તસ્માન મનુષ્યેષુ કશ્ચિન્મે પ્રિયકુત્તમ ભવિતા ન ચ મે તસ્માદ અન્ય પ્રિયતરો ભુવિ. અને ભગવાન એવું કહે છે, જુઓ તમે આ શ્લોક તો જુઓ કેટલો સરસ છે. આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. એટલે આ જ્ઞાન ફેલાવવામાં આપણે મદદ કરવી જોઈએ. તમે બધા એટલીસ્ટ 5 થી 10 જણાને નેક્સ્ટ બેચમાં રજીસ્ટ્રેશન કરાવો. ભગવાનને તમે વધારે પ્રિય થઈ શકો છો. આ બધા જ વોલેન્ટિયર્સ છે, અલગ અલગ વિડીયોઝ બનાવી રહ્યા છે પ્રમોશન માટે. કોઈક યુટ્યુબ પર, ફેસબુક પર બધે જ પ્રચાર કરી રહ્યા છે અને બધા પોતપોતાની જેને કહેવાય જેટલી બી પોસિબિલિટી છે એનાથી કરી રહ્યા છે. તમે બધા પણ તમારા પોતાના કોન્ટેક્ટમાં એ કરીને ભગવાનના પ્રિય થઈ શકો છો. અધ્યેયસ્યતે ચ ઈમમ ધર્મ્યમ સંવાદમાવયો જ્ઞાન યજ્ઞેન તેનાહમ મિષ્ટ શ્યામિતિ મેમતિ. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે જે 18 દિવસે કર્યું એ શું કર્યું? બુદ્ધિનો યજ્ઞ કર્યો. બુદ્ધિથી ભગવાનના ચરણ કમલને પખાળ્યા છે આપણે. કારણ કે આપણે આ જે ભગવાનને અર્જુનનો સંવાદ છે એનું આપણે સાથે અધ્યયન કર્યું છે. શ્રદ્ધાવાન અનુસૂયશ્ચ શૃણુયાદપી યો નર સો અપી મુક્ત શુભાન લોકાન પ્રાપ્તુ પુણ્ય કર્મણામ. એટલે શ્રદ્ધાપૂર્વક દ્વેષ રહી થઈને જે સાંભળે સર્વ પાપમાંથી મુક્ત થાય, શુભ લોકોને પ્રાપ્ત થાય અને જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે ત્યાં પહોંચે છે. પ્રભુપાદની પાસે પહોંચી શકીએ આપણે. તો સંજય કીધું કે આ જે મેં સંવાદ સાંભળ્યો એટલો અદ્ભુત છે કે શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. અને વ્યાસદેવની કૃપાથી ગુરુને યાદ કરે છે. જુઓ, જ્યારે કંઈ પણ તમને એમ થાય કે તમારા જીવનમાં સારું થયું છે તો જરૂર ગુરુને યાદ કરવા જોઈએ. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. હે રાજા, હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું. મુહુર્મુહુ ત્યારે પ્રતિક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. અર્જુનને પણ જ્યારે જીવનનું મોટામાં મોટું દુઃખ હતું ને ત્યારે એને ગીતાનો સંવાદ યાદ કર્યો અને એનું બધું જ દુઃખ દૂર થઈ ગયું હતું. ભાગવતમના પહેલા જ ખંડમાં આવે છે. તો એ રીતે આપણે પણ ગીતાને પકડીએ તો આપણને સંકટ સમયે આ યાદ આવે તો આપણું બધું દુઃખ દૂર થઈ જાય. હે રાજા, જ્યારે હું આ સંવાદ સાંભળું છું ત્યારે પ્રતિક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. છેલ્લો શ્લોક, યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધુવા નીતિર્મતિર્મમ. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઈશ્વરીય વિજય, અસાધારણ શક્તિ અને નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. એટલે કહી દીધું કોણ જીતશે, હજી પણ ધૃતરાષ્ટ્રની આંખો ખુલતી નથી. એટલે આપણે 18 દિવસ ભર્યા પછી આપણે ધૃતરાષ્ટ્ર રહેવાનું નથી અને આપણે જાણવાનું છે કે કૃષ્ણજીને આપણા પક્ષમાં લઈ આવવાના છે. તો ત્યાં એમની સાથે આપણું ઐશ્વર્ય, આપણો વિજય, અસાધારણ શક્તિઓ આપણી સાથે આવશે અને નીતિ પણ એમની સાથે આવશે. એટલે કૃષ્ણજીને અને કૃષ્ણના ભક્ત અર્જુનજી જે છે કૃષ્ણના ભક્તનું સ્વરૂપ છે, તો એમને આપણે આપણા પાસે લઈ આવવા જોઈએ. તો આ રીતે 18મો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.
ઓકે, સો વી આર ડન વિથ ચેપ્ટર નંબર 18. આજે તો ભજન ચોક્કસ સાંભળવામાં આવશે, છેલ્લો દિવસ છે અને માળા પણ કરવામાં આવશે અને થોડાક પ્રશ્નો પણ લેવામાં આવશે. હરે કૃષ્ણ. વી સ્ટાર્ટ વિથ ભજન. હરે કૃષ્ણ માતાજી. તમને અનમ્યુટ નથી કર્યું. યસ. હરે કૃષ્ણ પ્રભુજી, કયું ભજન લઈએ? હા હા, તમે તમારી ચોઈસ નું ભજન લો આજે. જય રાધા માધવ લઈએ આજે? જય રાધા માધવ લઈ લો, ચાલો. સ્ક્રીન શેર કરું પ્રભુજી કે ચાલશે? લિંક મોકલી દઉં, તમે કરી દો સ્ક્રીન શેર. અચ્છા, તમે મને બનાવી દો. जय राधा माधव जय कुंज बिहारी, जय राधा माधव जय कुंज बिहारी, जय गोपी जन वल्लभ जय गिरिधर हरि, जय गोपी जन वल्लभ जय गिरिधर हरि, जय राधा माधव जय कुंज बिहारी, यशोदानंदन ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, जमुना तीर बनचारी, जय राधा माधव जय कुंज बिहारी, मुरली मनोहर करुणा सागर, मुरली मनोहर करुणा सागर, जय गोवर्धन हरि, जय राधा माधव जय कुंज बिहारी, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण माताजी. थैंक यू वेरी मच. So okay, we will take some questions અને પછી આપણે માળા કરીશું. Do like that. Okay. હા, કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે, કારણ કે જેને પ્રશ્ન પૂછીને જવું હોય જઈ શકે અને પછી તેને માળા કરવું હોય રહી શકે, એટલા માટે પ્રશ્ન પહેલા લઈએ. ઓકે, there was one hand raised, પણ હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, બોલો પ્રભુ, મારે શ્રીલા પ્રભુપાદ વિશે સવાલ છે. બોલો ને.
પ્રભુ મારે જાણવું હતું કે આપણે શ્રીલા પ્રભુપાદથી લીડરશિપ લેસન શીખવું હોય તો કેવી રીતે શીખાય? એક એ જે કહે છે એમ કરીને એમને આપણા માટે ઘણા બધા આદેશો અને બુક્સ મૂકીને ગયા છે. તો આપણે એનું અનુસરણ કરીએ તો આપણે લીડરશિપ લેસન્સ એમાંથી શીખવા મળે. એમને તો બહુ સરસ શીખવાડ્યું છે કે આપણે પહેલા પોતાના લીડર બનીએ તો આપણે બીજાને લીડ કરી શકીએ. તો સૌથી પહેલા આપણે પોતાની જાતને લીડ કરીએ કે સાચા જીવન પ્રત્યે આપણે કદમ આગળ વધારીએ. એમને કીધું છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો, એમને કીધું છે કે એમની બુક્સ વાંચવાની, એમને કીધું છે ભગવાનને ધરાવીને ખાવાનું. તો આ જે બેસિક વસ્તુઓ છે એનું પાલન કરીએ, બાકી બધું જ એની જાતે થઈ જાય છે. કારણ કે એમની બુક્સ વાંચીએ એટલે એમની બુક્સમાં એમનું હૃદય જે છે હરે કૃષ્ણ કરતું હોય એવું લાગે આપણને. બીજા બધા આદેશો બુક્સમાંથી ને આપણા અંતસ્ફૂર્ણાથી મળતા જાય. પણ એટલું કરીએ, આપણે માળા કરીએ, ભગવાનને ધરાઈએ અને બુક્સ વાંચીએ. એટલું કરો તો લીડરશિપના લેસન્સ બધા જ એમાંથી મળે છે, એક કે એક. કારણ કે પ્રભુપાદ દરેક જગ્યાએ જ્યાં જ્યાં પણ પોઈન્ટ આવે છે ને ત્યાં સમજાવે છે કે આ નેતૃત્વની નિશાની છે, આ લીડરશિપની નિશાની છે, આમ કરવું જોઈએ. સૂડ અને સ્ટુડન્ટ એ તો બહુ જ ક્લિયરલી લખ્યું છે. એટલે ભગવદ્ ગીતા વાંચવાની એક સ્ટાઇલ છે કે જ્યારે પણ વાંચતા હોઈએ તો કરવું જોઈએ, અથવા તો સૂડ લખીને આવે એટલે ત્યાં અંડરલાઈન કરીને સ્ટાર માર્ક કરી દેવાનું. તો આપણે કરવું જોઈએ. સ્ટુડન્ટ આવે તો પણ એ જ કરવાનું. એટલે એ જ્યારે આપણે કરતા જઈએ સ્ટુડન્ટ ડૂઝ ડોન્ટ્સ, તો એનાથી નેતૃત્વના ગુણો પહેલા સેલ્ફ લીડરશિપ ખીલે અને પછી વી કેન લીડ અધર્સ ઓલ્સો. હરે કૃષ્ણ. Okay, so I think we are done.